ये तु धर्मामृतमिदं यथोक्त पर्युपासते श्रद्धाना पर मत्परमा भक्तास्ते अतीव मे प्रियाः। જેઓ આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને જ પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે તેવા ભક્તો મને અતિશય પ્રિય હોય છે. આ પ્રમાણે શ્રીમદ ભગવદ્ ગીતાના ભક્તિ યોગ એ નામના 12મા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થ પૂર્ણ થાય છે. ઓમ તત્સિતિ બોલશો કે બોલું? ओम तत्सिति श्रीमद् भगवद गीतासु उपनिषदसु ब्रह्म विद्यायां योग शास्त्रे श्री कृष्ण अर्जुन संवादे भक्ति योग नामे द्वादशोऽध्याय श्री कृष्णार्पणमस्तु. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण. माधव कुंज बिहार गोपीजन वल्लभ गिरिवर धारी जय राधा माधव कुंज बिहारी गोपीजन वल्लभ गिरिवर धारी यशोदानंदन व्रज जन रंजना यशोदानंदन व्रज जन रंजन यमुना तीरवन चारी जय राधा माधव कुंज बिहारी गोपीजन वल्लभ गिरिवर धारी यशोदानंदन व्रज जन रंजन यमुना तीरवन चारी गोविंद जय जय गोपाल जय जय राधा रमण हरे गोविंद जय जय गोविंद जय जय गोपाल जय जय राधा रमण हरे गोविंद जय जय गोविंद जय जय गोपाल जय जय गोविंद जय जय गोपाल जय जय राधा रमण हरे गोविंद जय जय कृष्ण बलराम जय कृष्ण बलराम कृष्ण बलराम जय कृष्ण बलराम कृष्ण बलराम जय जय कृष्ण बलराम बलराम जय जय कृष्ण बलराम राधे श्याम जय राधे श्याम राधे श्याम जय राधे श्याम ललिता विशाखा आदि राधे श्याम ललिता विशाखा आदि श्याम जय वृंदावन धाम वृंदावन धाम वृंदावन धाम जय वृंदावन धाम जय वृंदावन धाम वृंदावन धाम वृंदावन धाम जय वृंदावन धाम जय गौर निताय गौर निताय गौर निताय जय गौर निताय जय जय प्रभुपाद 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 जय जय गुरुदेव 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 जय गुरुदेव निताय गौर हरि बोल हरि बोल हरि बोल निताय गौर हरि बोल हरि बोल हरि बोल हरि बोल हरि बोल
હરિ બોલ હરિ બોલ હરિ બોલ હરિ બોલ. શ્રી શ્રી રાધા ગોવિંદ ભગવાન કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય, અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. તો શરૂઆત કરીએ આજનો ખૂબ સુંદર ચેપ્ટર અને એકદમ ક્રીમ ઓફ ધ ક્રીમ ઓફ ધ ક્રીમ કહી શકાય એવું સરસ મજાનું ચેપ્ટર. મારો વોઇસ ક્લિયર છે ને પ્રભુજી? હરે કૃષ્ણ. હા પ્રભુજી. ઓકે, શરૂઆત કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે નમન કરીએ. ભગવાનના ભક્તો, શ્રીલા પ્રભુપાદ જય પતાકા સ્વામી મહારાજ, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, કેતન પારેખ પ્રભુ ને આપણે અંતઃકરણથી નમન કરીએ અને ભગવાન પાસે આપણે કૃપાની યાચના કરીએ કે આ જે જ્ઞાન છે આપણને પ્રાપ્ત થઈ શકે. શું કામ આપણે રોજ મંગળાચરણ કરવું પડે? મેં તમને આની પહેલા સમજાવ્યું હતું કે આ જ્ઞાન છે ભગવાનના મુખેથી નીકળેલું સાક્ષાત જ્ઞાન છે. તો ઇઝીલી આપણને સમજાય નહીં, આપણી બુદ્ધિ ક્ષમતાથી પરે એવું જ્ઞાન છે, ગુહ્ય જ્ઞાન છે. તો ભગવાન પાસે આપણે કૃપા કરવી જોઈએ. ભગવાનને આની પહેલા આના અધ્યાયમાં ભગવાને આપણને કીધું કે હું અનુકંપા કરું છું. અનુકંપા અર્થ કે હું દયા કરીને જ્ઞાન આપું છું. દદામી બુદ્ધિ યોગમ ભગવાન કહે છે. તો ભગવાન પાસે આપણે કૃપાની યાચના કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંસ શ્રી રૂપ સાગર જાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિ પ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય, શ્રી શ્રી રાધા ગોવિંદ ભગવાન કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર બધાનો. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ 12મા દિવસે પણ તમે બધા પધાર્યા છો. એ જ ઉત્સાહ, એ જ ધૈર્ય. હરે કૃષ્ણ. એ જ ઉત્સાહ, એ જ ધૈર્ય નિશ્ચયથી તમે બધા પધાર્યા છો. તમને બધા સ્વાગત કરું છું. તમને બધાને વંદન કરું છું. તો આજનો આપણો 12મો અધ્યાય. હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, મારી સ્લાઇડ વિઝિબલ છે ને? હરે કૃષ્ણ. યસ પ્રભુજી. ઓકે, 12મો અધ્યાય ભક્તિ યોગ. આપણને એમ થાય કે છેક 11 અધ્યાય જતા રહ્યા પછી ભગવાન હવે ભક્તિનું જ્ઞાન આપે છે. બરાબર? કારણ કે ભક્તિ છે એ ભગવાન છેલ્લે આપે છે. કેટલું આપણામાં કેટલું ધૈર્ય છે, કેટલો ઉત્સાહ છે, કેટલુંક આપણે દ્રઢ વિશ્વાસથી આપણે આગળ વધીએ છીએ એ મુજબ જ્ઞાનનું હું તમને પણ આની પહેલા કહેતો હતો, જેમ જેમ ચેપ્ટર બાય ચેપ્ટર આગળ જઈશું એમ જ્ઞાન છે હાયર ટુ હાયર આપણને મળતું જશે. તો ધીમે ધીમે ભગવાન છે બધા સિક્રેટ ખોલે છે. વચ્ચેના 6 અધ્યાય છે 6 થી 12, એમાં આ છેલ્લો અધ્યાય ભક્તિ યોગ. હવે ભગવાન છે ભક્તિ યોગ આપણને આપે છે. તો આ ચેપ્ટરની શરૂઆત શું કામ થઈ? તો આની પહેલાનું આપણે ચેપ્ટર જોયું વિરાટ સ્વરૂપ, ભગવાનનું વિશ્વરૂપ દર્શન.
તેમાં ભગવાને છેલ્લે એવું કીધું કે ભાઈ જે દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર રૂપ છે એ દુષ્કર છે, બરાબર, કે જનરલી કોઈને એના દર્શન થતા નથી. પછી ભગવાને કીધું કે દર્શન કોના થાય, કોને થઈ શકે એ રૂપના? તો કે જે મારો અનન્ય ભક્ત હોય, જે મારા કે ચિત્ત અને મન મારામાં પરોવી દે એવો જે મારો ભક્ત છે એને આ દર્શન થાય, બરાબર. તો ત્યાં ભગવાન છે એ ભક્તિ યોગની શરૂઆત, બરાબર, આપણે કહે છે કે ભાઈ અનન્ય ભક્તિ. હવે અનન્ય ભક્તિનું ભગવાને કહી તો દીધું, પણ અનન્ય ભક્તિ થાય કઈ રીતના, અથવા ભક્તિ કઈ રીતના થાય, તો હવે એનું આખું ચેપ્ટર આપણને ભગવાન અહીંયા આપે છે, બરાબર. એમાં ભક્તિને આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું, બરાબર. અને આની પહેલા અષ્ટાંગ યોગ નામનો આપણે જે 6થો અધ્યાય જોયો ને, એમાં ભગવાને ફાઇનલી કન્ક્લુઝન આપ્યું છેલ્લે કે ભાઈ મને કયો યોગી પસંદ છે. તો ભગવાને શું કીધું હતું? જે મને શ્રદ્ધાવાન ભજતે યો મામ, કે જે મને શ્રદ્ધાથી ભજે છે એવો યોગી છે એ ઉત્તમ છે મારા માટે. ઓકે, તો શ્રદ્ધાથી ભજનાર યોગી એટલે કે ભક્તિમાં, ભક્તિ માર્ગમાં જે ઉન્નત છે ભક્તિમાં. તો કે ભક્તિ કઈ રીતના થાય, એટલે આ ચેપ્ટર અહીંથી શરૂઆત થાય છે. કોનો ફોટો છે આ? હરે કૃષ્ણ, કોનો ફોટો છે? કોણ કોણ આમાં દેખાય છે? હેન્ડ રેઝ કરજો. હરે કૃષ્ણ, હેન્ડ રેઝ કરો. ઈઝી છે, એટલું અઘરું નથી. હરે કૃષ્ણ. હા, ડોક્ટર દીપ્તિ પંડ્યા બોલો. હા, ડોક્ટર દીપ્તિ પંડ્યા બોલો. ચલો, આરતી મેવાડા માતાજી બોલો, કોનો ફોટો છે? પ્રભુ રામચંદ્ર સાથે હનુમાનજી છે. યસ, શ્રી રામચંદ્ર, બરાબર. સીતારામ છે, સીતાજી છે, રામજી છે, લક્ષ્મણજી છે અને હનુમાનજી સાથે છે. કારણ કે ભક્તિ યોગ છે, હનુમાનજીની ભક્તિ આપણને ખબર છે, બરાબર. તો એટલા માટે એમનો ફોટો મૂકેલો છે. તો બોલો સીતા રામ લક્ષ્મણ ભક્ત હનુમાનજી કી જય. શરૂઆત કરીએ આપણે છે ચેપ્ટરની શરૂઆત કરીએ. તો અર્જુનજી હવે પૂછે છે, એવમ સતત યુક્તા ये भक्तास्त्वाम पर्युपासते ये चाप्य अक्षरम अव्यक्तम तेसाम के योग वित्तमाह. અર્જુન પૂછે છે કે જેવો તમારી ભક્તિમય સેવામાં સદૈવ તત્પર રહે છે, અથવા જેવો અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, ભગવાન આ બે માંથી વધારે કોણ સિદ્ધ છે? આમાંથી ભગવાન કહેવાય કે ઉત્તમ કોણ છે? તો હવે એક તમને આની પહેલા મેં કીધું હતું કે જનરલી બે પ્રકારના હોય છે કે ભાઈ એક તો કે નિરાકાર બ્રહ્મની ઉપાસના કરે છે, એવું માને છે કે ભગવાનનો કોઈ આકાર નથી, બરાબર, એ તો નિરાકાર છે, નિર્ગુણ છે, બરાબર. અને બીજા આપણે સગુણવાદીઓ કે આપણે ભગવાનના સુંદર મુરલી મનોહર, બરાબર, શ્યામ સુંદર, બરાબર, આપણે એમનું ધ્યાન કરીએ છીએ, આપણે ભગવાનને આકાર છે એવું માનીએ છીએ. અને ભગવાન કહે છે, ભગવદ ગીતામાં ક્લિયરલી કહે છે ભગવાન છે પુરુષ છે, નિરાકાર નથી, બરાબર. તો આના ઉપરથી એવું આપણે ખબર પડે કે એ સમયે પણ નિરાકારમાં માનવા વાળા, બરાબર, અવ્યક્ત બ્રહ્મમાં માનવા વાળા હશે, તો જ અર્જુને પ્રશ્ન પૂછ્યો હોય, બરાબર ને. તો પેલા પણ એવા હતા, અત્યારે છે એવું જ નથી. બ્રહ્મ આપણે જોઈ ગયા, ભગવાનને પામવાના જે આત્મ સાક્ષાત્કારના 3 સ્ટેજ, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. બ્રહ્મ એટલે શું છે? તો કે તેજ છે, જ્યોતિ છે, અવ્યક્ત બ્રહ્મ. જનરલી ભગવાનનું જ કહેવાય બોડીલી ઇફલ્જન્સ છે, પણ એ ભગવાન નથી. ભગવાન તો શ્યામ સુંદર મુરલી મનોહર, પણ ઘણા એની ઉપાસના કરે છે, બરાબર. અને ઘણા છે સગુણની ઉપાસના કરે છે, બરાબર. તો 11મા અધ્યાયની અંદર આપણે 3 જોયા સ્વરૂપ. તમે જો સામે દેખાય છે, 3 સ્વરૂપના આમાં દર્શન આપણને થાય છે, બરાબર. તો મારો પ્રશ્ન તમને બધાને એ છે કે તમને બધાને શું લાગે છે કે ભક્તિમય સેવા છે એ બેસ્ટ છે, કે નિરાકાર નિર્ગુણ અવ્યક્ત બ્રહ્મની ઉપાસના કરવી એ બેસ્ટ છે? ભગવાનનો ઓપિનિયન આપણે પછી લઈએ, પેલા તમે બધા તમારો ઓપિનિયન આપો મને. ચલો, શું તમને લાગે છે? તમે એક કામ કરો, ચેટમાં ટાઈપ કરીને લખો બધા, એક પછી એક. ચલો, ટાઈપ કરો. તમને શું લાગે છે, અવ્યક્ત બ્રહ્મની ઉપાસના કરવી જોઈએ એ બેટર છે, કે ભક્તિમય સેવામાં આગળ વધવું જોઈએ એ બેટર છે? શું લાગે છે? ફટાફટ ટાઈપ કરો. ચલો, ઓકે. મોહિની માતાજી, જયશ્રી માતાજી, લલિત કુમાર વેદ પ્રભુ ભક્તિમય સેવા, કીર્તિ કુમાર બારિયા પ્રભુ ભક્તિમય સેવા, વંદિતા માતાજી ભક્તિમય સેવા, ડોક્ટર દીપ્તિ પંડ્યા ભક્તિમય સેવા, બરાબર છે. મતલબ નિકિતા માતાજી ભક્તિમય સેવા, ભરત પટેલ સગુણ આકાર ભક્તિમય સેવા, શંકરભાઈ પટેલ પ્રભુ ભક્તિમય સેવા,
મૃદુલા માતાજી ભક્તિમય સેવા, બરાબર છે, એક્ઝેક્ટલી. બધા લખે એટલે છે બધાયના લખાય. ધ્રુવ માતાજી, સોરી ધ્રુવ પ્રભુ ભક્તિમય સેવા, અતુલા માતાજી ભક્તિમય સેવા, વાહ. મતલબ આરતી માતાજી ભક્તિમય સેવા, મતલબ બધાના કન્સેપ્ટ ક્લિયર છે. ઉત્પલ પ્રભુ ભક્તિમય સેવા, બરાબર છે. ઓકે, મિત પ્રભુ ભક્તિમય સેવા સાથે સાથે માનસ પૂજા પણ. અચ્છા, યાદ હવે ભક્તિમય સેવા. સતીશ પટેલ ભક્તિમય સેવા. ઓકે, મતલબ બધાના કન્સેપ્ટ ક્લિયર છે કે નિરાકાર બ્રહ્મની ઉપાસના જનરલી અઘરું છે. ભગવાન પોતે કહેશે, આપણે આગળ જોઈએ. આમાં કેવું છે કે જનરલી બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, તો ભગવાનની અંદર આ બંને આવી જાય છે. તમારી પાસે 2000 રૂપિયાની નોટ હોય તો એની અંદર 1000 રૂપિયા આવે ને એની અંદર 500 રૂપિયા આવી જ જાય છે ને, બરાબર. અને બીજું આપણે આગળ જોયું હતું 4 યુગ, બરાબર. સતયુગની અંદર શું ઇમ્પોર્ટન્ટ હતું? સતયુગમાં તપ થઈ શકતું હતું, કારણ કે આયુષ્ય હતું, વાતાવરણ હતું, મનની સ્થિતિ બરાબર હતી. ત્રેતા યુગ આવ્યું તો ત્યારે યજ્ઞ, કારણ કે બધું શુદ્ધ હતું, બ્રાહ્મણો ઉચ્ચારણ કહેવાય કે શુદ્ધ ઉચ્ચારણ કરી શકતા હતા, તો પોસિબલ હતું. જે કઈ યજ્ઞની અંદર આહુતિ આપીએ તો આહુતિ કહેવાય એકદમ પ્યોર મળતી હતી ને, પોસિબલ હતું, બરાબર. દ્વાપર યુગ આવ્યો, વિગ્રહ પૂજા, મોટા મોટા મંદિરો હતા, બરાબર. યસ આરતી માતાજી, બરાબર છે. તો દ્વાપર યુગ આવ્યો, મોટા મોટા મંદિરો, બરાબર. માણસોના ઘર કરતા ભગવાનના મંદિરો મોટા, સરસ વિગ્રહ, તો બધા વિગ્રહ પૂજા કરી શકતા હતા. બધા પાસે એટલો સમય હતો ભગવાનને ભોગ લગાડી શકે, વારંવાર જમાડ કહેવાય કે બધું મંદિર ક્લીન કરી શકે, ભગવાનને સજાવી શકે, ખૂબ કહેવાય કે સમય હતો. અત્યારે કળિયુગ ચાલે છે, બરાબર. તો કળિયુગની અંદર શું પોસિબલ થાય? બરાબર, કળિયુગની અંદર હરે કૃષ્ણ મહામંત્ર, ભગવાનનું નામ, એ પોસિબલ થાય છે, બરાબર. તો આપણે આગળ જોઈએ. હવે શું કહે છે કે હે અર્જુન, હવે ભગવાન છે એનું કન્ક્લુઝન આપે. ભક્ત્યા ત્વ અનન્યા શક્ય અહમેવ વિવિધો અર્જુન જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવષ્ટુમ ચ પરંતપ. હે અર્જુન, કેવળ અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપ, બરાબર, આપણે જોઈ ગયા, બરાબર, 11મા અધ્યાયમાં, કે મને જો અનન્ય ભક્તિ હોય તો મારું જે મૂળ રૂપ છે, દ્વિભુત શ્યામ સુંદર મુરલી મનોહર રૂપ છે, એ સમજી શકાય છે. જે રૂપમાં હું તારી સામે અત્યારે ઉભો છું, જો બાજુમાં સરસ મજાનું પિક્ચર છે, અને એ જ વિધિથી મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. ભગવાન તો એમ કે છે કે તમે મને પ્રત્યક્ષ પણ જોઈ શકો છો, તો નિરાકારની તો વાત આવતી જ નથી, કારણ કે ભગવાનનો આકાર છે, ભગવાન પોતે કહે છે કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. આગળ હજી આપણે જોયું હતું કે હે પ્રિય અર્જુન, ભગવાન કહે છે કે જે વ્યક્તિ સકામ કર્મ તથા મનોધર્મના કલ્મશથી મુક્ત થઈને મારી શુદ્ધ ભક્તિ, ફરીથી શુદ્ધ ભક્તિમાં તત્પર રહે છે, જે ફક્ત મારા માટે જ કર્મ કરે છે, જે મને જ જીવનનું લક્ષ્ય સમજે છે, અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, તે નિશ્ચિત જ મને પ્રાપ્ત કરે છે. મને પ્રાપ્ત કરે છે મતલબ ભગવાન છે, બરાબર. ભગવાન કહે છે ને કે હું એને પ્રત્યક્ષ એની સામે જાઉં છું, બરાબર. તો જનરલી કેમ પૂછે છે અર્જુન? એનું કારણ હતું કે જનરલી અર્જુનને ખબર હતી કે કળિયુગની અંદર આવા માણસો પણ આવશે કે ભાઈ કોની પૂજા કરવી, બરાબર. શું કામ અમે કહેવાય કે પુરુષની સગુણની જ શું કામ અમે પૂજા કરીએ, અવ્યક્તની શું કામ નહીં, બરાબર, અમે તેજની શું કામ ના કરીએ? આવા પ્રશ્ન ઘણા બધા પૂછશે. અર્જુનજીને ખબર હતી. બાકી અર્જુનને તો ખબર હતી કે ભગવાન શ્રી કૃષ્ણ છે, બરાબર, સાકાર જ છે, ક્લિયર કટ ખબર હતી. પણ એ પ્રશ્ન છે એ આપણા માટે હતો, એટલે અર્જુનજીએ પકડી લીધું અને અર્જુનજીએ પૂછ્યું કે ભગવાન છે એ ડિટેલમાં કહે. અર્જુનને ખબર હતી પણ ભગવાનના મોઢે બોલાવડાવવું હતું તો આપણે બધા માનીએ એટલા માટે, બરાબર. હવે આ સમજવા માટે એક અદ્ભુત ઉદાહરણ છે અહીંયા, કે તમે કલ્પના કરો કે માતાના ગર્ભની અંદર 2 બાળકો છે, બરાબર. 2 બાળકમાંથી એક બાળક એવું છે કે જે ભગવાનમાં માને છે, જે આસ્તિક છે, અને બીજું બાળક એવું છે જે ભગવાનમાં માનતું નથી, એટલે કે નાસ્તિક છે, બરાબર, કે નિરાકારવાદી છે, આવું પણ આપણે કહી શકીએ. તો હવે વાત કરે છે, તો હવે આ બાજુનું પેલું બાળક છે એમ કે છે કે હું જન્મવાની રાહ જોઈ શકતો નથી, અને આપણી માતાને મારે મળવું છે, એટલે એને ખબર છે કે કોઈક આપણી માતા છે. તો ઓલો શું કે છે, ઓહ તમે તો અંધશ્રદ્ધાળુ છો, કોઈ જન્મ નથી, આપણે અહીં આ અંધકારમય દુનિયામાં રહીએ છીએ અને પછી આપણે મરી જઈએ છીએ, બધું અહીં જ છે. આપણી બાજુમાં અત્યારે ઘણા માણસો નથી મળતા, એટલે તમે તો અંધશ્રદ્ધાળુ છો ભાઈ, તમે તો જ્યાં આપણે એની સાથે આત્માની પુનર્જન્મની વાતો કરીએ, શાસ્ત્રોની વાતો કરીએ કે ભાઈ ભોગવવું પડશે, તો આપણે એમ કે ભાઈ તમે તો બહુ વેદિયા છો ભાઈ, આવું કઈ ના હોય, મોજ કરો, અહીંયા આગળ કઈ છે નહીં, જલસા કરો, બરાબર. આ એના જેવી વાત છે. પછી ઓલું પેલું બાળક શું કે છે,
પણ ના ભાઈ, આપણને આપણી માતા પ્રેમ કરે છે. આપણે નથી કહેતા કે નહીં, ભગવાન પ્રેમ કરે છે, કૃષ્ણ અમને પ્રેમ કરે છે. આ બધાનો અંત હોઈ શકે નહીં. અહીંયા ભૌતિક જગતમાં જ આપણો અંત ના હોઈ શકે. બરાબર. તો નાસ્તિક શું કે, કોણ માં? શું તમે આ માતાને જોઈ છે? બરાબર. આપણને નથી કહેતા શું તમે ભગવાનને જોયા છે? કોણ ભગવાન? ક્યાં છે? બતાવો ભગવાન, બતાવો તારો ભગવાન. નથી કહેતા? શું કોઈએ તેને જોઈ છે? મારી કોઈ માતા નથી, એટલે એમ કે મારો કોઈ ભગવાન નથી, અને તને પણ નથી. ક્યાં છે? હોય તો મને કે. બરાબર. એટલે ઓલો કે છે કે આપણે તેનામાં છીએ, તે આપણી આસપાસ છે, આપણે એની અંદર છીએ, માતાના ગર્ભમાં છીએ, તો માતા ક્યાંથી દેખાવાની છે? તો આપણે પણ અંધકારમય ભૌતિક જગતમાં છીએ. આપણી શુદ્ધિ એટલી નથી તો આપણને ભગવાન ક્યાંથી દેખાવાના છે? બરાબર. પણ ભગવાન છે, શાસ્ત્રોક્ત રેફરન્સ છે, ભગવદ્ ગીતા છે આપણી સામે. ભગવાન પોતે આપણને બોલાવે છે. પછી કે છે હું ક્યાંય તેમને જોતો નથી. ઓલો બાળક કે છે શું તે, બરાબર, તું જોવે છો? તેથી તાર્કિક રીતે હું તને કહું, તાર્કિક રીતે કે હું તને સાબિત કરી આપું કે ભગવાન છે નહીં, દેખાય નહીં એટલે નથી. બરાબર. મેં આની પહેલા કીધું હતું કે ભાઈ તમારામાં બુદ્ધિ છે તો બતાવો. બુદ્ધિ નથી દેખાતી તો બુદ્ધિ નથી આપણામાં, છે ને? સેમ ભગવાન નથી દેખાતા પણ છે. બરાબર. કારણ કે ભગવાનને જોવા માટે આપણી શુદ્ધિ જોઈએ, આપણી ચેતનાની શુદ્ધિકરણ જોઈએ, ભક્તિ જોઈએ. પછી પેલું બાળક કહે છે કે તું કેવી રીતના વિચારે છે કે આપણે અહીંયા અંદર જીવી રહ્યા છીએ ગર્ભમાં, તને શું લાગે છે કે હમણાં કોણ આપણી સંભાળ લે છે? આપણી જરૂરિયાતો કોણ પૂરી પાડે છે? બરાબર. એટલે આસ્તિક હોય, બરાબર, આ શ્વાસોશ્વાસ ચાલે છે, બરાબર, કોણ? બરાબર. આ બધુંનું ધ્યાન કોણ રાખે છે? એટલે ઓલો શું જવાબ આપે છે કે નાળની કુદરતી પ્રક્રિયા, પાછો શબ્દ વાપરે છે કુદરતી પ્રક્રિયા દ્વારા આપણને આપણો ખોરાક મળે છે, પાણી મળે છે, અને હું મારી સંભાળ રાખું છું. કૃપા કરીને તારી આંખ ખોલ. ઓલાને એમ કે છે કે ભાઈ એવું કઈ છે નહીં, માતા બાતા કઈ છે નહીં, આ નાળ આવે છે એમાંથી આપણને મળે છે ને આપણે બે જીવીએ છીએ. ભલા માણસ, તું બહાર નીકળ. કેવો અંધશ્રદ્ધાળુ છો તું તો યાર. બરાબર. એટલે પેલું બાળક કે છે કે આ જીવન પછી વધુ પ્રકાશ છે. આપણે પગ સાથે ચાલીશું, મોઢાથી આપણે ખાઈશું, શ્વાસ પણ લઈશું, આપણે ખરેખર જાગૃત રહીશું અને ઇન્દ્રિયો સંપૂર્ણપણે વિકસિત થશે આપણી. બરાબર. આપણે નથી કહેતા સનાતન ધામમાં જઈશું, ત્યાં તો ઇન્દ્રિય, બરાબર, ઇન્દ્રિય તૃપ્તિના ભગવાન સાથે આપણે રહીશું, ખૂબ આપણે આનંદ કરીશું. બરાબર. તો ઓલો શું કે છે કે તો મૂર્ખાઈ ભરેલી વાત કરે છે. ચાલવું, આ બધું શું છે? ક્યાં ચાલવાની કઈ જગ્યા લાગે તને? ક્યાં ચાલશું આપણે? આપણા મોઢેથી જમશું એ વળી શું? આપણે જમવાનું કઈ છે જ નહીં, નાળ દ્વારા જે આવે છે એ જ આપણે જમવા બમવા ના હોય. શ્વાસોશ્વાસ આ તમે ક્યાંથી લેવા ભાઈ? શ્વાસ લેવાની ક્યાં જરૂર છે? જનરલી ગર્ભમાં બાળક કોઈ શ્વાસ ના લેતું હોય, કે શ્વાસોશ્વાસ આ ક્યાંથી લાવ્યા? આપણે કોકને એમ કઈક આત્મા પરમાત્મા, તો એમ કે લે આ ક્યાંથી લાવ્યા તમે આત્મા ને પરમાત્મા? બરાબર. તો પેલો, બરાબર, શું તમે અહીં કઈક નવી શોધ રહી, તું કઈક નવું ગોતી રહ્યો છે ભાઈ આત્મા ને પરમાત્મા? કઈ ના હોય એવું, આનંદ કર, મોજ કર. એટલે ઓલો કે મને ખબર નથી કે મારે તને શું કેવું. બરાબર. ના ના ના, તો મારી વાત સાંભળ. ઓલો કે છે. એટલે આવી રીતના બેની ચર્ચા થાય છે અને આના ઉપરથી આપણે ખબર પડે કે આવા માણસો આપણને રોજ મળે છે, દરરોજ મળે છે. તો હવે ભગવાન છે એનું ક્લિયર સ્ટેટમેન્ટ આપે છે, ભગવાન છે એનું ફાઇનલ ડિસિઝન આપે છે. જનરલી આપણી સ્થિતિ છે ને દયનીય સ્થિતિ છે. અત્યારે કળિયુગની અંદર આપણી સ્થિતિ કેવી છે? દયનીય સ્થિતિ છે. આપણે આવી જ પરિસ્થિતિઓથી ઘેરાયેલા છે. આપણી આજુબાજુમાં મોસ્ટલી આવા બધા માણસો છે. એમાં એનો વાક નથી. ભગવાન આપણે શું કીધું હતું 7.3 કે હજારો માણસો સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરે છે અને એમાંથી કોઈક સિદ્ધિ પામે છે, અને એવા હજારો સિદ્ધિ પામનારાઓ જે માણસો છે એમાંથી કોઈક મને કૃષ્ણને જાણે છે. કારણ કે એને જનરલી સંગ ના મળ્યો હોય. ભક્તિ, જનરલી ભક્તિ હોય, ભક્તિ સંગથી થાય, તો એવો સંગ ના મળ્યો હોય. બરાબર. તો એને ના ખ્યાલ હોય. તો હરે કૃષ્ણ છો ને બધા? હરે કૃષ્ણ પ્રભુ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. છે મારો હરે ભગવાન કૃષ્ણ. છે એ ભક્તિ કેમ નથી આપતા બધાને? બધાને કેમ ભક્તિ નથી આપતા? આખા ગુજરાતમાં આપણે અત્યારે 53 જણા છીએ. શું કામ? કારણ શું છે કે ભાઈ ભગવાન ભક્તિ કેમ નથી આપતા? બોલો ફટાફટ હેન્ડ રેસ કરો. ભક્તિ શું કામ નથી આપતા ભગવાન? હરે કૃષ્ણ. કોણ બોલે છે? પરેશ શાહ પ્રભુ. હા તમને તો હરે ખબર જ કૃષ્ણ હશે. હા તમને ચાલો ખબર જ તું હશે. બોલશો. ના નહીં ચાલો. હા, હું તમને કહું છું છેલ્લે કઈ વાંધો આપણે નહીં. નવા કરી દીધું. હા. હા, નૈયા ના, ના, માતાજી કઈ છે, નવો એક હેન્ડ રેસ છે. પ્રભુ. હા, નૈયા માતાજી બોલો. નૈયા માતાજી. પ્રભુજી, ભગવાન જેના પર પ્રસન્ન હોય છે કે ખુશ હોય છે તેને જ ભક્તિ આપે છે, તેને જ ભક્તિ બરાબર છે. કરવાની પ્રેરણા આપે છે.
બરાબર છે. હાલો, એક આ વસ્તુ આપને સાંભળવા મળી. બરાબર છે, ભગવાન પ્રસન્ન થાય ત્યારે. ઓકે, બીજા કોણ શું કહેવા માંગે છે? બોલો બોલો. તો બહુ ઈઝી છે, બધા પોતપોતાના ઓપિનિયન આપો. ભગવાન ભક્તિ કેમ નથી આપતા ઈઝીલી ભગવાને બધાને? ભક્તના કામ કરવા પડે છે એટલે. લલિત કુમાર વેદ પ્રભુ, તમને ખબર જ હોવાની એટલે હું તમને પૂછતો નથી. છેલ્લે તમારી પાસે આવું છું, તમારી પાસે. હા, તુલા માતાજી બોલો. પૂર્વજન્મના સંસ્કાર હોય ને તો જ ભક્તિ મળે છે. બરાબર છે, એક્ઝેક્ટલી. ભક્તિ તો જ મળે છે. બરાબર છે. નવા નવા આપણે જવાબ સાંભળવા મળશે. લલિત કુમાર વેદ પ્રભુ હરે તમે બોલી કૃષ્ણ જઈશો તો કઈ બોલશે નહીં. હા, પ્રભુજી. રશ્મિ માતાજી. હા, જય શ્રી માતાજી બોલો. ભક્તિ એટલા માટે નથી આપતા કે એ ભક્તિ આપે તો ભગવાનને એના થવું પડે છે અને હા. જયારે ભક્ત બોલાવે ત્યારે એને બંધાઈ ત્યાં જાય છે. જવું પડે છે ભગવાન એને વેચાઈ સહાય જાય કરવા છે. માટે. બરાબર છે. આ બધાનો યસ આન્સર યસ એ જ યસ છે. યસ હા, પરેશ શાહ પ્રભુનો, યસ લલિત યસ કુમાર યસ વેદ યસ પ્રભુનો, બસ બસ બરાબર, બધાનો આન્સર આ જ છે. ડોક્ટર દીપ્તિ પંડ્યા, અચ્છા. બરાબર. હા, કીર્તિકુમાર બારિયા પ્રભુ, શું એડ કરવા માંગો છો? બોલો બોલો. એટલે ભગવાન એવું કહે છે મારી કૃપા થાય ને તો જ મારી ભક્તિ કરી શક્યો. બરાબર, એક્ઝેક્ટલી. બરાબર. તો ભક્તિ બધાને નથી મળતી એનું કારણ છે કે જનરલી તમે ધન માંગો તો ભગવાન કે આપી દો, આપી દો. લક્ષ્મીજી આપી દો, ધન જોઈએ એટલું આપો. બરાબર. કોઈ એમ કે જ્ઞાન છે તો કે હા સરસ્વતી દેવી આપો, જ્ઞાન આપો, કઈ વાંધો નહીં. બળ તો કે હનુમાનજી મહારાજ આપો, બળ આપો. બરાબર. સ્વાસ્થ્ય તો કે સૂર્યદેવ આપો, કઈ વાંધો નહીં. બરાબર. એમના અધિકારીઓ છે બધા, તો એમને કહેવાય કે આદેશ આપે, હા એ બધું ભૌતિક વસ્તુઓ માંગે છે, આપો આપો, કઈ વાંધો નહીં. પણ કોઈ ભક્તિ માંગવા વાળા આવે તો મારી પાસે મોકલજો, ભગવાન એમ કે છે. કારણ કે ભક્તિ છે છેલ્લે મળે, અને ભક્તિ આપે એટલે ભગવાન પોતે વેચાઈ જાય છે ને, ભગવાન એના થઈ જાય છે. બરાબર. પછી કહેવાય ભક્ત, જેવો શું છે ભક્ત કે એમ ભગવાનને કરવાનું. આપણે નરસિંહ મહેતાનું તો આપણા ગુજરાતના બહુ ફેમસ એક્ઝામ્પલ નથી કે જ્યાં જઈને કરતાલ લઈને, બરાબર, હરે કૃષ્ણ, બરાબર, અને મારો સાંભળ્યો, અને પછી ભગવાનને દોડવું પડે દ્વારકાથી. અહીંયા તો આ બેસી ગયા હોય, બરાબર, કરતાલ લઈને મંડળીમાં, અને ઘરના બધા કામ ભગવાન કરવા જાય. એટલે ભક્તિ છે એ ભગવાન ઇઝીલી આપતા નથી, ઘણી બધી મહેનત કરવી પડે છે. તો હવે ભગવાન શું કે છે અહીંયા કે શ્રી ભગવાન ઉવાચ મયા વેશ્ય મનો યે મામ નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધાયા પરયો પેતાસ્તે મે યુક્ત તમામતા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલે છે, જે મનુષ્ય મારા સાકાર રૂપમાં પોતાના મનને એકાગ્ર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, એવો મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. ઓકે, તો આ તો કહેવાય હાઈએસ્ટ ઓથોરિટી. જેને પૂછવાનું છે એને જ ડાયરેક્ટ પૂછી લીધું અર્જુને, કઈ પછી પ્રશ્ન જ નહીં. બરાબર. અર્જુન પોતે કહી શકતા હતા પણ નહીં, કે ભગવાન તમે કહી દો ને સાકાર કે નિરાકાર, વાત પૂરી થાય. બરાબર. હવે આનો જવાબ આપવા માટે હાઈએસ્ટ ઓથોરિટી કોણ? ભગવાન સ્વયં પોતે. એટલે ભગવાને પોતે જ કહી દીધું કે સાકાર રૂપે જે મારી પૂજા કરે છે ને, બરાબર, એ પરમ સિદ્ધ છે. નિરાકાર કરતા સગુણ છે એ ઉત્તમ છે. તમે જો બાજુમાં સરસ મજાનો ફોટો છે, વિગ્રહ છે, એમાં બરાબર ભક્ત છે એ ભગવાનને સજાવે છે. જો કેટલા મનથી કેટલા દિલથી શણગારે છે. તમે ઇસ્કોનના મંદિરમાં જાઓ તો રોજ શૃંગાર આરતી થાય, સવારમાં સરસ મજાની શૃંગાર આરતી થાય, ભગવાનને અદ્ભુત શણગારે. તમે ઇસ્કોનના કોઈ પણ મંદિરમાં જાઓ તો ભગવાનનો જે શણગાર છે અદ્ભુત. તમને એમ લાગે કે હમણાં રાધાજી બોલશે, હમણાં કૃષ્ણજી બોલશે, એટલો અદ્ભુત શણગાર હોય. બરાબર. તો એ જે સ્તુતિ થાય એ સમયે, બરાબર, ગોવિંદમ આદિ પુરુષમ, બરાબર, યમુના દેવી દાસી કરીને માતાજી છે, એમને સ્તુતિ આપેલી છે. બરાબર. શરૂઆતમાં તો કહેવાય કે એમને લખીને મોકલી, પણ કોઈ સાંભળી નહીં. પછી એક દિવસ પ્રભુપાદને ખબર પડી કે સંભળાવો. પછી સાંભળે છે સ્તુતિ, અને આંખમાંથી દળ આંસુ જાય છે. તરત ઓર્ડર આપે છે કે ઇસ્કોનના જેટલા ટેમ્પલ છે, ભગવાનના જયારે શૃંગાર દર્શન થાય ત્યારે આ આરતી કહેવાય થવી જોઈએ. બરાબર. ત્યારથી એ થાય છે. અત્યારે આપણી સાથે નથી, માતાજી ધરાતલ ઉપર દેહ છોડી દીધો છે. બરાબર. તો પ્રભુપાદ ઓર્ડર આપે છે. તો સરસ મજાની આરતી છે. બરાબર. વેણુમ કવરંતારવિંદ દલાયતાક્ષમ બાર્હાવતમ તમ અસ્તિ તાંબૂંદ સુંદરાંગમ કંદર્પ કોટિકામનિયા વિશેષા શોભમ ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. બ્રહ્મ સંહિતાનો શ્લોક છે આ. બ્રહ્માજી સ્તુતિ કરે છે. ગોવિંદમ
આદિ પુરુષમ, કૃષ્ણ તમે જ આદિ પુરુષ છો, હું તમને ભજું છું. બરાબર. તો આવો તો આ જે ડેટી સેવા આપણે થાય ને ઇસ્કોન ની અંદર, જે ડેટી સેવા એટલે વિગ્રહ ભગવાનની જે પૂજા થાય ને, એ તો પ્રભુપાદે ટોપ ક્લાસ રાખેલી છે. ટોપ ક્લાસ એટલે ફર્સ્ટ ક્લાસ છે. કે પ્રભુપાદે જ્યારે આ બધું એસ્ટાબ્લિશ કર્યું ને, તો ત્યારે ઓર્ડર આપેલો હતો કે મંદિર તમે જ્યારે બનાવો તો ફંડ તમારે રિઝર્વ રાખવાનું, ડીટી સેવા માટેનું ફંડ રિઝર્વ. બાકી બધે તમે કચાશ કરશો ચાલશે, પણ ભગવાનની જે સેવા છે, ભગવાનનો ભોગ છે, ભગવાનનો જે શણગાર છે, એમાં બિલકુલ કચાશ ચાલશે નહીં. એટલે તમે કોઈ પણ મંદિરમાં જાઓ, બરાબર, તો તમને જોવા મળે ભવ્ય શણગાર. આનાથી શું થાય એકચ્યુઅલી? આટલો શણગાર કરીને તમે ત્યાં જોવા જાવ, તમારું મન એમાં લાગે, તમને યાદ રહે ભગવાન, મન એમાં લાગે. મન લાગે, રોજ સવારે તમે દર્શન કરો, આખો દિવસ ભગવાન યાદ આવે, ભગવાનને ખૂબ ગમે. બરાબર. ભગવાન નથી કહેતા પત્ર પુષ્પમ ફલમ, તો ભગવાન તો આટલાથી પ્રસન્ન છે. પણ આપણું મન, આપણું બુદ્ધિ લગાડવા માટે, બરાબર, સતત યુક્તા નામ નથી કહેતા, સતત યુક્તા નામ કઈ રીતના થાય? તો ભગવાનનો આવો સગુણ સરસ મજાનો વિગ્રહ હોય, આપણે એને જોઈએ તો આપણને એમ આપણું મન એમાં લાગે. બરાબર. તો આપણે જયા પતાકા સ્વામીજી મહારાજ એમ કે છે કે ભગવાનને ખરેખર શું જોઈએ? કઈ નહીં, એ તો બરાબર સર્વલોક મહેશ્વરમ, બધા લોકોના ઈશ્વર છે. એને શું જોઈએ? આપણું કદાચ થોડુંક આપવાથી શું થાય? એને કઈ ના થાય. બરાબર. પણ ફલમ તોયમ, ખાલી આટલું, ખાલી તુલસી દળ મૂકવો તોય ભગવાન પ્રસન્ન છે. છતાં બરાબર જયા પતાકા સ્વામીજી મહારાજ એમ કે છે જો તમારી શક્તિ હોય, બરાબર, તો તમારે તમારું 100% ઇફર્ટ લગાડો, તમારાથી જેટલું થાય એટલું તમે કરો અને ભગવાનની તમે સેવા કરો. બહુ જરૂરી છે. બરાબર. પરંતુ જે લોકો આપણી ઇન્દ્રિયોને વશ કરે, જે લોકો એટલે આ કયા લોકો છે? જે નિરાકારમાં માને છે, જે ભગવાનના સગુણ અવતારમાં નથી માનતા. એ શું કરે? ઇન્દ્રિયોને વશ કરી, સૌ પ્રત્યે સંભાવ રાખીને પરમ સત્યની નિરાકાર કલ્પનાની અંતર્ગત જે અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે, કે જે ઇન્દ્રિયોની અનુભૂતિના પરે છે. હવે ભગવાન પોતે કહે છે કે ભાઈ ઇન્દ્રિયોની અનુભૂતિથી પરે છે. આપણે તો જે કઈ જનરલી જાણી શકીએ આપણી ઇન્દ્રિયોથી જ જાણી શકીએ, પણ આ તો ઇન્દ્રિયોની અનુભૂતિથી પરે છે. સર્વવ્યાપી છે, અકલ્પનીય છે, અપરિવર્તનીય છે, અચલ છે, ધ્રુવ છે. તેઓ સર્વના કલ્યાણમાં પરોવેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. તો આપણે નિરાકાર અથવા અવ્યક્ત બ્રહ્મની જે ઉપાસના કરે છે, એ કહેવાય ભગવાન કૃષ્ણને પામતા નથી, પામે છે, અંતે પામે છે. બરાબર. હવે ભગવાન આપણને આગળ કહેશે, અત્યારે તો ભગવાને કહી દીધું કે હા એ લોકો અંતે પામે છે. બરાબર. પણ હવે ભગવાન કહે છે, શું કહે છે? ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, અદ્ભુત. બરાબર. શું કહે છે? ક્લેશો અધિકતરસ તેષામ અવ્યક્તા આસક્ત ચેતસામ અવ્યક્તા હિ ગતિર દુઃખમ દેહ પદભીર વાપ્યતે. તો કે જે મનુષ્યોના મન પરમેશ્વરના અવ્યક્ત અથવા નિરાકાર સ્વરૂપ પ્રત્યે આસક્ત હોય છે, તેમના માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ છે. ભગવાન કહે છે મળે તો છે એ કે, પણ કેટલું અત્યંત કષ્ટપ્રદ છે. દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી હંમેશા દુષ્કર હોય છે. દેહધારીઓ માટે તકલીફ વાળું છે. તો આપણે બધા દેહધારીઓ છીએ. બરાબર. તો આ તો બહુ દુષ્કર છે. બરાબર. હવે આપણી પાસે બે રસ્તા હોય, કોઈ જગ્યાએ જવાના બે રસ્તા હોય, તો આપણને કોઈ કેમ કે ભાઈ એક રસ્તો છે તો ગામડામાં થઈને જાય છે, ખાડા ખબડા વાળો, એક રસ્તો છે એક્સપ્રેસ વે છે. બરાબર. કે તમે ફટાક દઈને પહોંચી જાવ. તો આપણે કયો રસ્તો સિલેક્ટ કરશું? ઓબ્વિયસલી એક્સપ્રેસ વે સિલેક્ટ કરીએ ને. તો ભગવાન ક્લિયરલી કહે છે કે ભાઈ કયો એક્સપ્રેસ વે છે, કયો ખાડા ખબડા વાળો રસ્તો છે. ભગવાન આમાં બે વસ્તુ કે છે, એક તો ક્લેશ બહુ છે કે, અને બીજું તો કે દુઃખ છે. કારણ શું? તો કે ભાઈ આપણે દેહધારી છીએ. હવે નિરાકાર વાળો રસ્તો છે એ અઘરો છે. આટલું જો ક્લિયર ભગવાન આપણને કહે, છતાં પણ આપણે જ્યોતિ, બ્રહ્મ, તેજ, નિરાકાર આમાં આપણે પડ્યા રહીએ તો આપણે હેરાન થઈએ ને. શું કામ? કારણ કે સર્વલોક મહેશ્વરમ, ભગવાન પોતે જયારે આપણને કન્ક્લુડ કરતા હોય અને કહેતા હોય કે ભાઈ આ રસ્તો ઈઝી છે, આવડો એક્સપ્રેસ વે છે, ફટાફટ પહોંચો મારી પાસે, નહીં, અમારે ખાડા ખબડે થઈને આવવું, તો પછી હેરાન થાવ તમે. ભગવાન કહે છે ક્લિયરલી કે દુષ્કર છે. બરાબર. શું કામ દુષ્કર છે? નિરાકાર વાળો રસ્તો ખરેખર દુષ્કર શું કામ છે? તો કે નિરાકાર હોય, હવે આકાર જ નથી તો પૂજા શેની કરવાની? ભગવાનને તો કોઈ આકાર છે નહીં. આપણે તો સુંદર મજાના રાધા કૃષ્ણ આપણને ખબર છે આકાર છે, મંદિરમાં જઈએ, સજાવીએ, દર્શન કરીએ, આપણે સરસ આપણે આંખોથી જોઈએ, આપણું મન એમાં લાગે. હવે એ લોકો એમ કે નિરાકાર છે, આકાર છે નહીં, પૂજા શેની કરવાની?
અચ્છા, હવે આકાર જ નથી, ભોગ છે ને લગાડવાનો, ભોગે નહીં લગાડવાનો, બરાબર. ભોગ નહીં લગાડી પ્રસાદ કેમ લેવાનો? એ નહીં લેવાનો, બધું ભેગું કરીને ચોડીને ખાઈ જવાનું, બરાબર. તો હવે આકારે નથી, ભોગે નથી લગાડવાનો, ઇન્દ્રિય ક્યાં લગાડીશું? આપણી ઇન્દ્રિયો તો છે ને, દેહધારીઓની ઇન્દ્રિયો છે, બરાબર. તો ઇન્દ્રિયો ક્યાં લગાડીશું? કારણ કે ભગવાન એ તો એવું લાગે છે, એ બધા એવું કે છે નિરાકાર છે, બરાબર. પછી શું કરે? તો ઇન્દ્રિયોનો નિગ્રહ કરે, ઇન્દ્રિયોને દબાવે, તપ કરે, દબાવે, બરાબર. પણ એ અઘરું છે, કારણ કે તમારે ભૌતિક જગતનો જે લોઅર ટેસ્ટ છે એ છોડીને હાયર ટેસ્ટમાં જવું હોય, બરાબર. હાયર ટેસ્ટ મળે તો તમે લોઅર ટેસ્ટ છોડી શકો ને. તમને કઈક અત્યારે છે એના કરતા બેસ્ટ મળે, તમે એમ કહો કે ભાઈ જનરલી દેહધારીઓને કેવું હોય કે ભાઈ તમને પ્રસાદ ભાવે, સારું સારું જમવાનું ભાવે, તો કે હા ભાવે, ભાવે ને, દેહધારીઓ છીએ આપણે. તો ભગવાનનો ભોગ લાગે સરસ મજાનો, આપે તો કોઈ આપણે ના પાડીએ? ના, લાવો લાવો, 56 ભોગ છે, હા બહુ મજા આવી ગઈ, લાવો, બરાબર. સારું સારું જોવું ગમે, તો કે હા જોવું ગમે, ચલો રાધા કૃષ્ણને જોઈએ, સરસ મજાના. અચ્છા, મ્યુઝિક ગમે તમને? તો કે હા મ્યુઝિક ગમે, દેહધારીઓ છીએ, બધું ગમવાનું જ છે ને. તો કે હા મ્યુઝિક ગમે, ચાલો કીર્તન કરીએ, મસ્ત મૃદંગ વગાડીએ, કરતાલ વગાડીએ અને જોરદાર કીર્તન કરીએ, ગમવાનું ને આપણને, બરાબર. તો દેહધારીઓ માટે એટલે દુષ્કર છે, ભગવાન એટલા માટે કે છે, બરાબર. તો હવે આપણું પોતાનું કઈક સાકાર આવતા, આપણે પોતાનો પણ એક આકાર છે, તો આપણને જેને બનાવ્યા એનો આકાર નથી, એ નિરાકાર છે. આપણે આકાર વાળા છીએ, એ નિરાકાર છે. આપણે કોઈ દી કોઈ વસ્તુ એવી જોઈ છે કે જે નિરાકારમાંથી બની હોય? તમે તમારી આસપાસની એક પણ વસ્તુ એવી મને કયો કે હા આ વસ્તુ એવી છે જેનો પેલા કોઈ દી કઈ આકાર નહોતો ને હવે એનો આકાર છે. ઇઝ ઇટ પોસિબલ? આપણે ભગવાનના અંશ છીએ, આપણો આકાર છે, તો ભગવાનનો આકાર ના હોય એવું કેવી રીતના બને? બરાબર. તો જનરલી આ બધા શું છે, તપ કરતા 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 જ્યોતિ સુધી પહોંચે, ભગવાનનું જે બોડીલી ઇફલ્જન્સ છે, તેજ છે, ત્યાં સુધી પહોંચે, અને પછી એમ કે નિરાકાર નિરાકાર નિરાકાર, બસ આ જ ભગવાન છે, એ કે બહુ પ્રકાશ છે, આ જ ભગવાન છે. કારણ કે આગળ પડદો છે યોગ માયાનો. ભગવાન ક્લિયરલી કે છે કે ભાઈ હું મારા ભક્તો સિવાય મળતો નથી, યોગ માયાથી આવૃત રહું છું. આપણે આગળ જોઈ ગયા, છુપાઈને રહે છે, ખાલી ભગવાનના ભક્તોની સામે જ ભગવાન છે પ્રગટ થાય છે. એટલે ઓલા બધા પ્રકાશ સુધી પહોંચે, પછી કે પ્રકાશ છે, બસ આજ ભગવાન પહોંચી ગયા, ચલો રેડી, બરાબર. તમે ગાડી લઈને જતા હોય, કાર લઈને જતા હોય હાઈવે ઉપર, બરાબર, તો સામેની સાઈડમાં બીજી કાર આવે તો તમે અંજાઈ જાઓ, બરાબર, તમને કાંઈ ના દેખાય, ખાલી પ્રકાશ દેખાય. હવે તમે કહો નહીં ખાલી પ્રકાશ છે, પ્રકાશ, ગાડી બાડી કઈ નથી, ખાલી પ્રકાશ છે, બરાબર, અઘરું પડે ને. એટલે આવી વાત છે, નિરાકાર છે બહુ દુષ્કર છે, એમાં પ્રકૃતિ છે એ બહુ દુષ્કર છે. શું કે છે આગળ? હેતુ સર્વાણી કર્માણી મયી સનસ્ય મત્પર અનન્યેવ યોગેન મામ ધ્યાયંત ઉપાસતે તેસામહમ સમૃદ્ધતા મૃત્યુ સંસાર સાગરા. શું કે છે? પરંતુ જે મનુષ્યો પોતાના સર્વ કર્મ, હવે અહીંથી આપણને ભગવાન છે એ અલગ અલગ ભક્તિના સ્ટેજ આના પછીથી કહે છે કે અવિચળ ભાવે ભક્તિ કરતા રહી, મારી સેવામાં લાગેલા રહી અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે, તેમના માટે હે પાર્થ, ફરીથી આ યાદ કરે છે કુંતી માતાને, હે પાર્થ, બરાબર. હવે આપને ખબર જ છે શું કામ યાદ કરે છે ભગવાન, અને ઇનડાયરેક્ટલી આપણે શું સમજવાનું છે એ પણ તમને ખ્યાલ છે. તો હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. ભગવાન પોતે આવે છે, ભગવાન કહે છે કે હું, બરાબર, હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર, અને તત્કાળ એવું નહીં કે ભાઈ હું આવીશ શાંતિથી તમે હેરાન થાવ, એવું નથી. અને ભગવાન પોતે એમ કે છે કે ભાઈ હું જ આવીશ. ભગવાન પાસે ઘણા બધા વિષ્ણુ દૂત છે, પણ ભગવાન શું કે છે? હું આવીશ. ભગવાન પોતે આવે છે. આના ઉપરથી એક મને ઘટના યાદ આવે છે. એક રાજા છે એના મંત્રી સાથે જતા હતા તળાવના કિનારેથી ચાલીને, તો કોઈકનું બાળક પડી ગયું તળાવમાં, તો રાજા તરત આદેશ આપે સૈનિકોને, જાઓ ઓલા બાળકને બહાર કાઢો, બરાબર. બાળકને બહાર કાઢે છે. થોડાક દિવસ થાય છે, રાજા મંત્રી અને રાજાનું બાળક કહેવાય કે તળાવના કિનારે ચાલ્યા જતા હતા, એમાં રાજાના બાળકનો પગ લપસે છે અને બાળક તળાવમાં પડે છે. રાજા તરત પોતે કૂદી જાય છે બાળકને બચાવવા માટે. સૈનિકોને ઓર્ડર નથી આપતા ત્યારે. શું કામ? પોતાનું બાળક છે. તો સેમ વે ભગવાન છે એ પોતે આવે છે, આપણે ભગવાનના બાળક છીએ, ભગવાન છે એ પોતે આવે છે. હવે આપણે આગળના શ્લોકથી આપણે જોઈશું કે ભગવાન છે એ ભક્તિના અલગ અલગ સ્ટેજ આપે છે. હવે આપણે એક કન્ફ્યુઝન આપણું ક્લિયર થઈ ગયું કે ભગવાન સાકાર છે. સાકાર છે તો આપણે હવે ભગવાન કહે છે કે ભક્તિ કઈ રીતના કરવી, તો ભગવાન અલગ અલગ આપણને સ્ટેજ આપે છે. સૌથી ઉપરનું સ્ટેજ છે, બરાબર, અનન્ય ભક્તિ વાળું જે સ્ટેજ છે એ આ છે.
મય્યેવ મન આધસ્ત્વ મયી બુદ્ધિ નિવેશય નિવસ્યસી મય્યેવ અત ઉર્ધ્વ ન સંશય. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કે બરાબર એવા મારામાં તારા મય્યેવ મન આધસ્વ ચિત્તને સ્થિર કર. બરાબર મયી બુદ્ધિ નિવેશે મારામાં તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ એમાં કોઈ શંકા નથી. ભગવાન તું ગેરંટી આપે છે કે આવું તું કરીશ અનન્ય ભક્તિ તું મને પ્રેમ કરીશ તારું ચિત્ત તારું મન તારી બુદ્ધિ મારામાં પરોવી દઈશ બરાબર તો તું મારામાં નિવાસ કરીશ કોઈ ડાઉટ નથી. આપણે જોઈ ગયા ચિત્તને ભગવાનમાં કઈ રીતના સ્થિર કરવું જોઈએ બુદ્ધિને ભગવાનમાં કેમ લગાડવી આપણે બહુ ડિટેલમાં આગળ સમજી ગયા છીએ બરાબર. તો આ અનન્ય ભક્તિ છે બરાબર. તમે જો બાજુમાં બાળ સ્વરૂપે બધા બાળ ગોપ છે ભગવાન વચ્ચે બેઠા છે કેવી લીલાઓ કરે છે બરાબર. આપણે આની પહેલા જોઈ ગયા હતા કે સુખદેવ ગોસ્વામીજી કે છે કે કૃત પુણ્ય પૂજા બરાબર. તો કઈ રીતના કે આ બધા બાળ ગોપો છે કેટલા બધા જન્મોના પુણ્ય કર્મ કર્યા હોય ભક્તિ કરી હોય બરાબર ત્યાર પછી એને આ મોકો મળે છે બરાબર. આપણે નવધા ભક્તિના સ્ટેપ પણ આગળ જોઈ ગયા છીએ બરાબર. તો હવે ઘણા એમ કે છે કે ભાઈ ભગવાન તમારામાં મન લગાડવું ચિત્ત લગાડવું અને બુદ્ધિ તમારામાં પોરવી દેવી હવે આ થોડુંક મારા માટે અઘરું થાય છે ભગવાન. ઓકે ભગવાન કે સારું તો તને બીજો ઓપ્શન આપવો પડશે બરાબર. તો હવે શું કે છે અથ ચિત્તમ સમાધાતુ ન શક્નોસી મયી સ્થિરમ અભ્યાસ યોગે ન તતો મામી છાપતું ધનંજય. હે પ્રિય અર્જુન હે ધનંજય જો તું તારા એકચ્યુઅલી અર્જુન માટે નથી આપણા માટે છે કે જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર કરી શકતો નથી તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર. તો આ થઈ ગયું કેવી વૈધિ ભક્તિ લેવલ 2 માં તમે આવશો તો એમાં ડિટેલમાં આવશે વૈધિ ભક્તિ સાધના ભક્તિ ભક્તિના બધા સ્ટેજ. તો ઘણીવાર કેવું થાય ભાઈ મન નથી આપણું મન ના હોય આપણી ઈચ્છા પણ ન હોય કે હું ભગવાનને પ્રેમ કરું. પ્રેમ કરવાની બીજી ઘણી બધી વસ્તુઓ છે મારે આપણને એમ થાય કે ભાઈ પ્રેમ કરવાનું બીજું ઘણું બધું છે ઘરે હવે ભગવાનને પ્રેમ કરવું આ તો બહુ થાતું નથી મારા કીધે ભગવાનને પ્રેમ. તો શું કરવું તો કે ભાઈ આચાર્યોએ જે નિયમો આપેલા છે જે વિધિ વિધાનો આપેલા છે એને તમે ફોલો કરો. હવે નિયમો કોઈ એમનેમ તો કોઈ બનાવી ના શકે ને ભગવાનના શાશ્વત ભક્તો હોય એ નિયમ બનાવે બરાબર. તો ગુરુ સાધુ શાસ્ત્ર છે એ આપણને નિયમ આપી શકે તો એનો અભ્યાસ કરો એનું પાલન કરો બરાબર. ઘણીવાર મન ના હોય છતાંય આ કરો એમ કે છે વૈદિક ભક્તિ એટલે શું કે ભાઈ તમારું મન નથી ભગવાન સાથે તમને પ્રેમ પણ નથી પણ તમે આ શરૂઆત કરો બરાબર. અને એ બહુ ખૂબ પાવરફુલ છે એમ કે છે કે ખૂબ જ પાવરફુલ છે કારણ કે એમાં એક કમિટમેન્ટ આવે છે ને. મન અને બુદ્ધિ પછી સેકન્ડરી થઈ જાય મને નથી લાગતું કઈ વાંધો નહીં બુદ્ધિ ભગવાનમાં નથી લાગતી કઈ વાંધો નહીં પણ હવે આચાર્યોના વિધિ વિધાનોને આપણે ફોલો કરીએ એટલે કેવું થઈ જાય કે એક આપણું કમિટમેન્ટ થઈ જાય બરાબર. એક કમિટમેન્ટ થઈ જાય કે ભાઈ ચલો 16 માળા તો કરવાની જ છે આચાર્યએ કીધું છે 16 માળા ઉઠીને કરવાની બ્રાહ્મ મુહૂર્તમાં બરાબર. મંગળા આરતી કરો મંગળા આરતી કરવાની તો વિધિ વિધાનો જે આપણે કહેવાય કે ફોલો કરીએ તો ધીમે ધીમે આપણું મન ના હોય ધીમે ધીમે આપણું મન લાગે. તો આ રીતના આપણે નિયમ બનાવી અને આપણે આગળ હાલીએ કે આપણે ભોગ લગાડીએ ભગવાનને ફૂલ ચડાવીએ ભગવાનને સરસ સજાવીએ એકાદશીનો ઉપવાસ કરીએ. ઘણી વાર એવું સમજવાનું ભાઈ સામાન્ય ઉપવાસ છે ડાયટિંગ સમજીને પણ ઉપવાસ કરો. હું તો એમ કહું છું બરાબર. તમને એવું લાગે કે ભાઈ મારે એકાદશી ભગવાનને હું પ્રેમ નથી કરતો મારે એ રીતના એકાદશી નથી કરવી કઈ વાંધો નહીં એવું સમજો કોઈ 15 દિવસે હું ડાયટિંગ કરું છું બરાબર. આવું સમજીને પણ કરો કે ભાઈ મારાથી પ્રેમ નથી થતો ભગવાન કે કઈ વાંધો નહીં મારી સાથે તને પ્રેમ નથી થતો બેટા બીજો ઓપ્શન છે આચાર્યના નિયમો તું પાડીશ બરાબર. તો એ રીતના મારી નજીક આવવાની તું ઈચ્છાને ધીમે ધીમે વિકસિત કરી શકીશ. આપણે નવો મોબાઈલ લીધો હોય તો ઘણીવાર મોબાઈલમાં બધા ફીચર્સ આપને ના આવડે તો આપણે કોઈક જેને આવડતું હોય બરાબર એની પાસે જઈને શું કહીએ ભાઈ આમાં વોટ્સએપ ને ફેસબુક ને કઈ રીતના ફોન થાય ને ફોન આવે ભાઈ આટલું શીખડાવી દે આટલું ઘણું. તો આ વિધિ વિધાનો છે આટલું આપણે શીખીએ તો ધીમે ધીમે પછી મોબાઈલ વાપરતા જાય ને ધીમે ધીમે એટલે પછી ખબર પડતી જાય કેમ હવે કેમ ઝૂમ કઈ રીતના એટેન્ડ કરવાનું છે અચ્છા એમાં મ્યુટ અનમ્યુટ કઈ રીતના થાય એ આપણને ખબર પડે બરાબર. તો આ રીતના હવે ઘણા એમ કે ભાઈ મારે કીધું તો આ વિધિ વિધાનો પાલન નથી થતા હો ભાઈ 16 માળા ને એ તો બહુ અઘરું થાય છે થતું નથી. ભગવાન કે સારું ભાઈ હવે તો તને બીજો ઓપ્શન આપવો જ પડશે. એટલે ભગવાન હવે જે કહેવાય કે ભક્તિ યોગ ની હવે કેમ ભગવાન કે જે ટોપ મોસ્ટ છે ભક્તિ યોગ વાળું સેક્ટર ભગવાન કે હવે અહીંયા પૂરું થાય છે હવે મારે તને કર્મયોગમાં લઈ જવો પડશે એટલે ભગવાન છે હવે કર્મયોગમાં આવે ધીમે ધીમે
બરાબર. કે હવે ધારો કે તારી કીધે સાધના ભક્તિ નથી થતી, તો ભગવાન શું કહે છે કે જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કરી શકતો નથી તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મ કરવાથી તું પૂર્ણ અવસ્થાને ધીમે ધીમે પામી શકીશ. બરાબર. તો અભ્યાસ છે, અભ્યાસ એ અપ્ય સમર્થો છે. બરાબર. હવે અભ્યાસ એટલે વિધિ વિધાન, એમાં તું કેવા અસમર્થો છે. મત કર્મ, મત એટલે મારા માટે તું કર્મ કર. બરાબર. મદર્થમ અપી કર્માણી. બરાબર. એ રીતના તું સિદ્ધિ એટલે પૂર્ણ અવસ્થાને પામીશ. બાજુમાં જો એક ભાઈ છે એ મંદિર માટે કામ કરી રહ્યા છે. બરાબર. તો ભગવાન માટે કામ કરવું, તો આપણે જે મંદિર બનતું હતું તો નામાની સદાસ પ્રભુ એમ કહેતા કે કડિયો આવ્યો કે ભાઈ મને ભગવાન પ્રત્યે કહેવાય કે હું જનરલી બીજું તો કઈ નથી કરતો, પણ મારી એક હુનર છે કે હું કડિયો છું, મંદિર માટે આ થોડું ફ્રીમાં કામ કરી આપીશ. સેમ અમારે મંદિર અહીં બનતું હતું ને તો એક ભાઈ આવ્યા કે ભાઈ હું અહીંયા ટેન્ટ બનાવી દઉં, છાપરું કહીએ ને કે હું બનાવી દઈશ. બરાબર. આવું કરવાથી શું થાય કે સારા માણસોનો સંગ થાય, એને મંદિરે આવે ને આવું બધું કામ કરતા હોય તો સાધુ સંગ થાય ને, સારા માણસોનો સંગ થાય, જોવે કે આ તો હરે કૃષ્ણ મંત્રનો જાપ કરે છે, પૂજા કરે છે, ભોગ ધરે છે. ધીમે ધીમે એ પૂછે કે ભાઈ કેમ થશે આ, બરાબર કઈ રીતના કરે, એમ કરતા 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 આગળ વધે. બરાબર. એટલે ભગવાન કહે છે કે ચલો ઓલું બે ના થયું, પ્રેમે ના થયો, વિધિ વિધાનોનું પાલન ના થયું, તો હવે ભાઈ નિષ્કામ કર્મ યોગમાં તું આવ. બરાબર. આના જેવો જ આપણે એક શ્લોક આગળ પણ જોયો. બરાબર. શું કે છે કે ભાઈ યત કરોસી યદ અસનાસી યજ્જુહોસી દદાસી યત. બરાબર. 9મા અધ્યાયમાં પણ જોયું. હે કુંતી પુત્ર, તું જે કઈ કરે છે, જે કઈ ખાય છે, જે કઈ અર્પિત કરે છે, અથવા જે કઈ દાન આપે છે, એ અથવા જે કઈ તપસ્યા કરે છે, સર્વ મને સમર્પણ કર. ભગવાન ક્લિયરલી કહે છે. જનરલી બધાને એમ લાગે કે આ જે સ્ટેજ છે, જનરલી અત્યારે 3 જોયા, હજી આપણે 4થું સ્ટેજ ને જોઈશું તો બધાને એમ થાય કે આ બધા ઇક્વલ સ્ટેજ છે. ના, ઇક્વલ સ્ટેજ નથી, બધા ઉતરતા ક્રમમાં છે. નીચે બરાબર સૌથી ઉપરનું સ્ટેજ, નીચેનું એવી રીતના સ્ટેજ છે, પછી નીચેથી ફરીથી ઉપર જવાનું હોય છે. બરાબર. સૌથી ઉપર આવે અનન્ય ભક્તિ, પછી વૈદિક ભક્તિ આપણે જોયું ને કે બધા નામ, બરાબર, કે જપ કરવો, નામ લેવું, ભગવાનને ભોગ ધરવું, આરતી કરવી, એકાદશી રેવી. બરાબર. પછી આ જે છે આપણે જોયું નિષ્કામ કર્મયોગ. બરાબર. કોઈ પણ ઈચ્છા વગર ભગવાન માટે કામ કરવું તો એને નિષ્કામ કર્મયોગ કહેવાય. બરાબર. જનરલી આપણી જે સ્કિલ છે એ આપણે ભગવાન વાપરીએ તો નિષ્કામ કર્મયોગ છે. બરાબર. તો અહીંયા શું છે કે ભાઈ દાન આપે, જે કઈ તપસ્યા કરે એ બધું મને સમર્પણ કર. બરાબર. બાજુમાં જો સરસ મજાનો ફોટો છે, શ્રી શ્રી રાધા ગોવિંદજી કી જય, શ્રીલા પ્રભુપાદ કી છે. તો આના જ રિલેટેડ એક ઇમ્પોર્ટન્ટ મારે એનાઉન્સમેન્ટ છે કે જો તમારામાં શક્તિ હોય, બરાબર, અને તમે થોડાક સક્ષમ હોય તો આ પ્રભુપાદે સરસ મજાની નાની નાની સેવાઓ, આ બધા જે રૂલ્સ રેગ્યુલેશન છે એ આપણે પ્રભુપાદજીએ ફિક્સ કરેલા છે. આપણું મંદિર છે એમાં તમે આવી નાની નાની સેવાઓ તમે કરી શકો તમારી પાસે શક્તિ હોય તો. બરાબર. જો તુલસી પૂજા છે, 200 રૂપીસ છે. પછી પુષ્પ, તો ભગવાનને ફૂલ ચડાવવાની પૂજા છે, 300 રૂપિયા. 500 રૂપીસ છે ભોગ. બરાબર. આવી બધી નાની નાની સેવાઓ છે, 200 થી લઈને 10,000 સુધીની આવી બધી નાની નાની સેવાઓ છે. તો શું થાય કે આનાથી ધીમે ધીમે આપણું મન લાગે. બરાબર. ધારો કે આપણે આ નથી કરી શકતા તો આપણે આ કરી શકીએ. બરાબર. તો અને એક બીજી સરસ મજાની સેવા છે, તમે બાજુમાં જો લાઈફ પેટ્રોન, એટલે મેમ્બરશિપ છે. બરાબર. આ પણ જે છે યોજના એ પણ પ્રભુપાદે બનાવેલી યોજના છે. આપણે ઇસ્કોન મેંગલુરુમાં અત્યારે મંદિર બને છે તો આમાંથી ઘણો બધો ફંડ આપણે એમાં જઈ શકીએ. બરાબર. તો આમાં કેવું છે કે તમને કાર્ડ આપે. બરાબર. એક કાર્ડમાં કેવું હોય, લાઈફ મેમ્બરશિપ કાર્ડ હોય તો તમે કોઈ પણ ઇસ્કોનના ટેમ્પલ છે, બરાબર, તો તેમાં તમે 3 નાઈટ રોકાઈ શકો છો, ઇન્ડિયા અથવા ઇન્ટરનેશનલ ગમે ત્યાં. બરાબર. ત્યાં પણ રોકાઈ શકો છો. થોડું પ્રાયર તમારે ત્યાં ઇન્ફોર્મ કરવું પડતું હોય છે. બરાબર. બીજું એની સાથે તમને ભાગવતમ, બરાબર, જેની કિંમત 6,500 રૂપિયા ભાગવતમ, એના સિવાયની બીજી બધી બુક્સ છે, બરાબર, પ્રભુપાદની, એ બધી બુક્સ તમને મળે છે. બરાબર. અને લાઈફ મેમ્બરશિપ હોય છે, લાઈફ ટાઈમ હોય છે. બરાબર. બીજું તમારા દરેક જન્મ દિવસ ઉપર ભગવાનને ત્યાં પૂજા થાય છે તમારું નામ બોલીને. બરાબર. અને જનરલી એની જે કોસ્ટ છે એ 35,555 છે. અને એના તમે હપ્તા કરી શકો છો, ઈએમઆઈ કરી શકો છો. તો આવી પણ જો તમારામાં શક્તિ હોય, સામર્થ્ય હોય, બરાબર, અનુકૂળતા હોય તો કરી શકાય. કઈ ફરજિયાત નથી, બિલકુલ ચિંતા નથી કરવાની, કઈ ફરજિયાત નથી. બરાબર. આ તો દાનને રિલેટેડ આવે છે એટલે મારે તમને ઇન્ફોર્મ કરવાનું છે. બરાબર. તો આગળ વધીએ આપણે. પછી શું કે છે ભગવાન કે ભાઈ પરંતુ જો તું મારી આ ભાવના, એટલે કઈ નિષ્કામ કર્મયોગની વાત થઈ ગઈ કે ભાઈ કોઈ પણ ફળની ઈચ્છા વગર મારા માટે કામ કર. હવે આ ભાવનામાં રહી કર્મ કરવા તું અસમર્થ હોય તો તું પોતાના સર્વ કર્મોના ફળોનો ત્યાગ કરી દે અને કર્મ કરવાનો અથવા આત્મસિદ્ધ થવાનો તો પ્રયત્ન કર.
બાજુનો ફોટો જુઓ તો કૃષ્ણજીનો બર્થડે છે, જન્મ ઉત્સવ છે, તો જો એમાં જનરલી અત્યારે કેવું આપણે બધા ગિફ્ટ લઈને જઈએ, બરાબર. એ સમય કેવું નંદ મહારાજ છે તો કે ભરી ભરીને દાન કર્યું એ દિવસે, ભરી ભરીને દાન ત્યાગ કરે છે કે ભાઈ મારા માટે તું ત્યાગ કરી દે, બરાબર, સકામ કર્મ. પણ હવે એ પણ ના થાય. હવે શું કે જો તું આ અભ્યાસ પણ અપનાવી ના શકે, ભગવાન શું કે છે, હવે તારા કીધે ભાઈ આ નથી થતું, કઈ વાંધો નહીં, તો હવે તું શું તો કે તું જ્ઞાનના અનુશીલનમાં પરોવાઈ જા, જ્ઞાન યોગમાં બધું કહેવાય કે જ્ઞાન કહેવાય અર્જિત કર, બરાબર. જો કે ભગવાન કહે છે જ્ઞાન કરતા ધ્યાન છે શ્રેષ્ઠ છે, ધ્યાનથી કર્મફળનો ત્યાગ આપણે જોયો એ શ્રેષ્ઠ છે, નિષ્કામ કર્મયોગ એ શ્રેષ્ઠ છે, ઉતરતા ચડતા ક્રમમાં છે. કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્ય શું પામે છે તો કે મનની શાંતિ પામે છે. તો આ રીતના સ્ટેજ છે, જ્ઞાન યોગ, પછી ધ્યાન યોગ, પછી સકામ કર્મ, નિષ્કામ કર્મયોગ, સાધના ભક્તિ અને અનન્ય ભક્તિ. અનન્ય ભક્તિ ભગવાન સાથે પ્રેમ થઈ જાય. અનન્ય ભક્તિમાં કેવું હોય, ભગવાન સાથે પ્રેમ થઈ જાય. અનન્ય ભક્તિમાં જનરલી રાત્રે એલાર્મ ના મૂકવો પડે. તમે 3 વાગે 3:30 વાગે ઉઠી જાઓ, નહીં, મારે તો કૃષ્ણના દર્શન કરવા છે, મારે મંગળા આરતીમાં જવું છે, માળા કરવાનું તમને એવું ના થાય સોળ જ કરવી છે કે અથવા તો કઈ, તમને પોતાને રસ આવે કે નહીં મારે તો કૃષ્ણનું નામ લેવું છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, સતત ચાલુ રહે. કારણ કે ભગવાનમાં મન લાગી ગયું છે, બરાબર. તો મારે તો ભગવાનને ભોગ ધરવો છે, બરાબર, હું તો ભોગ ધર્યા વગર જમીશ નહીં, બરાબર, કારણ કે ભગવાનને પ્રેમ થઈ જાય તમને. તો આવી રીતના ધીમે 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 જનરલી નિષ્કામ કર્મયોગ, પછી સાધના ભક્તિ અને અનન્ય ભક્તિ, તમે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધી શકો, બધું અને બધું સાથે પણ કરી શકો, બરાબર. તમે દાન પણ કરી શકો, વૈધિ ભક્તિ પણ કરી શકો, બરાબર. તો આ રીતના આપણે આગળ વધી શકીએ. પછી શું કે છે આગળ, હવે જે આવે છે જનરલી ભક્તિના બધા સ્ટેજ આપણે જોયા કે આ નહીં તો આ નહીં તો આ નહીં તો આ, બરાબર. અને આપણે નિરાકાર સાકાર બે જોઈ લીધું. હવે ભગવાન શું કહે છે તો કે હવે ભક્તના ગુણો કેવા હોય છે એ આપણને કહે છે કે જે મનુષ્ય કોઈનો દ્વેષ નથી કરતો, આપણે આગળ જોયું હતું, બરાબર, કે કોઈનો દ્વેષ નથી કરતો. આના માટેનો એક શબ્દ આગળ આવ્યો હતો, હરે કૃષ્ણ, કોણ કે છે? અર્જુન એક ક્વોલિટીમાં કીધું હતું કે દ્વેષ નથી કરતો, એના જેવો થોડોક એક શબ્દ હતો. હા લલિત કુમાર વેદ પ્રભુ, બોલો બોલો, શું હતું? ઈર્ષાળુ. ઈર્ષા નથી કરતો. ઈર્ષા નથી કરતો. એક્ઝેક્ટલી. હા, અનસૂય વે. હવે યાદ રહી ગયું છે લલિત કુમાર વેદ પ્રભુ કે ભાઈ ઈર્ષા નથી કરતો. તો જે કોઈનો દ્વેષ નથી કરતો, જીવ માત્રનો દયાળુ મિત્ર છે, બરાબર. જે પોતાને સ્વામી નથી માનતો, દયાળુ મિત્ર. કારણ કે કરુણા હોય, અર્જુનજીને કેટલી કરુણા હતી કે આ બધા મરી જશે ને, બરાબર. કારણ કે જનરલી ભગવાને પછી એવું કીધું ભાઈ કરુણા તારી યોગ્ય નથી, ક્ષત્રિય ધર્મ છે તારો ને આ બધા અધર્મીઓ છે, બરાબર, એમનો કહેવાય કે તારે હણવા જોઈએ. પણ ભગવાનના ભક્તો એને દયા આવે, બરાબર. સ્વામિત્વનો ભાવ એનામાં ના આવે કે ભાઈ મારી પોઝિશન, મારી કારકિર્દી, મારું ઘર, મારી પ્રોપર્ટી. કારણ કે સ્વામિત્વનો ભાવ ના હોય, કારણ કે બધાનો દયાળુ મિત્ર છે. મિથ્યા અહંકારથી મુક્ત હોય છે, રહિત હોય છે. મિથ્યા અહંકાર, ખોટો અહંકાર, ખોટો ઈગો એને ના હોય કે ભાઈ જો મેં ત્યાગ કરી દીધો, બરાબર, મારી પાસે તો આટલા પૈસા છે, મારું આ પોઝિશન છે, મારું આ સ્ટેટસ છે. મિથ્યા અહંકાર. સાચો અહંકાર હોવો જોઈએ. અહંકાર હોય જ ને એવું ના બને, કારણ કે આપણું અને ભગવાનનું કહેવાય કે બે આપણે સ્વતંત્ર છીએ. આપણે કોઈ ભગવાનમાં વિલીન થાય એવું નથી. આપણું અસ્તિત્વ સ્વતંત્ર છે. હું અલગ છું, હું ભગવાનનો શાશ્વત ભક્ત છું, આવો ઈગો હોવો જોઈએ મને, કે હું ભગવાનથી અલગ છું, હું ભગવાનનો અંશ છું, ભગવાન છે પૂર્ણ છે, બરાબર, અને હું ભગવાનનો પાર્ષદ છું, હું ભગવાનનો શાશ્વત સેવક છું, બરાબર. આવો આપણને અહમ હોવો જોઈએ. આને કહેવાય સાચો ઈગો. બાકી બધા ઈગો છે એ ખોટા ઈગો કહેવાય. બાકી ઈગો કમ્પ્લીટલી નીકળે નહીં. એટલે આપણે જોયું ને, મન બુદ્ધિ અહંકાર અને પંચમહાભૂતથી આપણું શરીર આપણું બનેલું છે, સૂક્ષ્મ શરીર અને ઠોસ જડ શરીર, બરાબર, આપણે જોઈ ગયા. તો એનો આપણે અહંકાર છે જ, પણ આપણે એને સાચી રીતના કેળવવો પડશે, બરાબર. કારણ કે આંગળીનું કામ શું છે? આંગળી છે એ જનરલી આપણે ખોરાકનો કોળિયો લઈ મોઢામાં નાખે અને જમે છે, તો એનાથી એને પણ પોષણ મળે છે. તો તમે પૂર્ણની સેવા કરો તો તમને ઓટોમેટિક પોષણ મળે, એના જેવું છે. અંશનું કામ શું છે? અંશનું બરાબર મેં તમને ગઈકાલે પણ કીધું હતું કે અંશનું કામ શું છે? પૂર્ણની સેવા કરવી. કારણ કે આપણે ભગવાનના શાશ્વત સેવક, બરાબર, શાશ્વત સેવક છે. તો આને કહેવાય સાચો અહંકાર. બાકી તમે એમ કહો કે મારું સૌંદર્ય, મારું સામ્રાજ્ય, બરાબર, મેં તો ખૂબ ત્યાગ કર્યો છે, ખૂબ ભક્તિ કરી છે, બરાબર, તો આને કહેવાય મિથ્યા અહંકાર, બરાબર. પછી શું કે છે આગળ તો કે સુખ દુઃખ ની અંદર સંભાવમાં હોય, બરાબર. સુખ અને દુઃખ આવે તો એમાં સંભાવનામાં,
બરાબર, કારણ કે એ ધીમે ધીમે આવે, તાત્કાલિક ના આવે. બરાબર, તમે જોશો બરાબર, જેમ જેમ ભક્તિ માર્ગમાં આગળ વધશો પછી નફો નુકસાન સુખ દુઃખ સારું ખરાબ તમે એમાં જનરલી બેલેન્સ રહી શકશો. બરાબર, અને આગળ વધીએ તો કે સહિષ્ણુ, કારણ કે સહિષ્ણુ હોય ને બધું સહન કરી શકે. આગળ જોઈએ સુખ દુઃખમાં સંભાવ હોય તો એ સહિષ્ણુ હોય, ટોલરન્ટ હોય. સદા આત્મસંતુષ્ટ રહે છે, સંતુષ્ટ હોય. બરાબર, કોઈ દિવસ એવું ના હોય કે ભાઈ ભગવાન મારી પાસે પૈસા ઓછા છે, ઓલા પાસે કેટલા બધા પૈસા, મારું ઘર નાનું ઓલાનું ઘર કેટલું મોટું છે. એ સંતુષ્ટ હોય છે, આત્મ સંયમી હોય છે, દ્રઢ નિશ્ચય હોય છે કે નહીં મારે તો 16 માળા કરવી જ છે, મારે ક્વિઝ એટેન્ડ કરવી જ છે, મારે 18 દિવસના ક્લાસ છે પૂર્ણ કરવા જ છે. બરાબર, અને મારે ધીમે ધીમે લેવલ 2 માં જવું છે, લેવલ 3 માં જવું છે, મારે જાણવા છે ભગવાનને. બરાબર, દ્રઢ હોય છે. પ્રભુપાદ શું કે છે આમાં? બરાબર, જનરલી ચૈતન્ય મહાપ્રભુજી કે છે કે મનમના ભવ મત ભક્તો, કે આપણે મન કઈ રીતના ભગવાનમાં લગાડવું. તો આપણને એમ થાય કે ભાઈ આખો દિવસ ભગવાનમાં મન કઈ રીતના લાગે? ભગવાન તો કે છે કે મારામાં મન લગાડો, સતત મારું ચિંતન કરો. આવું તો કેમ થાય? આવું તો બહુ ભગવાન આખો દિવસ યાદ ના રહે, કેટલું બધું કામ હોય, મારે જોબ છે ને ભગવાન યાદ ના રહે. તો હવે સહેલો રસ્તો બતાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં બરાબર આવી ગયા ભક્તના અવતારમાં. બોલો કયા સ્વરૂપે આવી ગયા? કોણ કે છે? હેન્ડ કરો. શાસ્ત્રોક્ત રેફરન્સ છે ઘણા બધા, ઢગલાબંધ. હા લલિત કુમાર વેદ પ્રભુ બોલો બોલો. બીજું કોણ હેન્ડ છે? ડોક્ટર દીપ્તિ પંડ્યા. હા ડોક્ટર દીપ્તિ પંડ્યા, તમે બોલો. ચલો બોલો બોલો. હરે કૃષ્ણ. ચૈતન્ય મહાપ્રભુ. હા એક્ઝેક્ટલી, હરે કૃષ્ણ. ચૈતન્ય મહાપ્રભુજી સ્વરૂપે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં આવી કે ખબર હતી કે ભાઈ આ મને યાદ નથી રાખી શકતા, મારામાં મન નથી લગાડી શકતા, મારી સાથે પ્રેમ નથી કરી શકતા. ઓકે, કળિયુગમાં પાછા આવ્યા ભગવાન. બરાબર, અને કીધું કે ભાઈ હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરો. આ તો થઈ શકશે ને? હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવાનો છે, સંભળાય એ રીતના બોલવાનું છે. બરાબર, જનરલી બહુ ચુસ્ત રૂલ્સ રેગ્યુલેશન નથી, ખાલી બોલો અને તમને સંભળાવવું જોઈએ. બરાબર, આવું એક રૂલ્સ છે. હવે આટલું તો થાય ને, મન ના લાગે તો કાંઈ નહીં, બોલીને કરો અને સાંભળો. આ તો થઈ શકશે ને? બરાબર, ખૂબ સરળ આપણા માટે કરી દીધું. જનરલી આની અંદર બધું આવી જાય. ભગવાનનું નામ અને ભગવાન કૃષ્ણ બે અલગ અલગ નથી. આવું કરવાથી શું થશે? તો ધીમે ધીમે આપણું મન છે એ ઓટોમેટિકલી ભગવાનની અંદર લાગશે. તમે રોજ માળા કરો, મંગળા આરતીમાં જાઓ, ભગવાનમાં તમારું મન ઓટોમેટિક લાગશે. ધીમે ધીમે મન ઓટોમેટિક લાગશે, તમે ભગવાનને પ્રેમ કરતા થઈ જશો. બરાબર, બસ આટલે જ પહોંચવાનું છે આપણે. ભગવાનને આપણે પ્રેમ કરવાનો છે. બાજુનો સરસ મજાનો ફોટો જુઓ. ભગવાન છે કે દાખલો બેસાડે છે. ભગવાન એના ભક્તને કેટલો પ્રેમ કરે છે. ભગવાને આપણને આગળ પણ કીધું કે શ્રેષ્ઠ માણસો હોય તો એને કહેવાય બીજા ફોલો કરે. આખો શ્લોક આવી ગયો. બરાબર, તો ભગવાન એ શું કરે છે? દાખલો બેસાડે છે. સુદામાજી છે એમના મિત્ર, નિર્ધન બ્રાહ્મણ છે, છતાં એમને સિંહાસન ઉપર બેહાડે છે. અને એના પગ જો ભગવાન પોતે એના પગ પખાડે છે, ધોવે છે એના ચરણ કમળો. અને સાક્ષાત લક્ષ્મીજીને એમ કે છે કે ભાઈ પંખો ઝુલાવો, મારા મિત્ર છે, ચામર ઝુલાવો. બરાબર, તો શું કામ? તો ભગવાન છે એ ભક્તોને ખૂબ પ્રેમ કરે છે. શ્રેષ્ઠ માણસોને આપણે ફોલો કરીએ એટલે ભગવાન કરે છે. અત્યારે તમે જો મોટા ભાગનું કોપી પેસ્ટ હોય છે. શ્રેષ્ઠ માણસોની કોપી કરીને આગળ વધતા હોય છે. કોઈ ખોટું ના લગાડતા, પણ મોટા ભાગના આપણા ડિસિઝનો હોય છે ને, મોટા ભાગના ડિસિઝનો તમે કાંઈ પણ કરો, કાર લો, મકાન બનાવો, કે તમે કોઈ એજ્યુકેશનમાં લાઈનમાં આગળ જાઓ, મોસ્ટલી તમે કંઈક કોપી કરેલી હોય છે. તમે જો ઓલાય કર્યું ને, હા એને સરસ થયું, હવે હું કરવા દે. તો આપણે જનરલી શ્રેષ્ઠ માણસોને ફોલો કરીએ છીએ. બરાબર, એવી જ રીતના શ્રી રામજી જયારે આવે છે, બરાબર, શ્રી રામજી આવે છે તો શિવજીની સ્થાપના કરે છે. બરાબર, કારણ કે ભગવાન છે એના ભક્તને પ્રેમ કરે છે, ખૂબ જ પ્રેમ કરે છે. શ્રીમદ ભાગવતમ તમે વાંચો તો ચોથો સ્કંદ છે, 24મો અધ્યાય છે, તો એની અંદર શિવજી છે રુદ્ર ગીતા કરે છે અને ભગવાનની ખૂબ સરસ સ્તુતિ કરે છે. કૃષ્ણ ભગવાનની, શિવજી. બરાબર, પ્રભુપાદ લખે છે કે વૈષ્ણવ નામ યથા શંભો, વૈષ્ણવ નામ યથા શંભો, કે ભાઈ ભગવાન શિવ છે એ તો મહાન વૈષ્ણવ છે, શ્રેષ્ઠ વૈષ્ણવ છે. બરાબર, પ્રભુપાદ ત્યાં સુધી લખે છે કે જે ભગવાનના ભક્તો હોય ને એમની સેવા કરવા માટે તો દેવી દેવતાઓ છે મોકો શોધતા હોય છે. શું કામ? કારણ કે દેવી દેવતાઓ એ બધી ભોગ યોનિઓ છે. આપણે જોઈ ગયા એ બધી ભોગ યોનિઓ છે. અહીંયા જે કઈ કર્મ કરો છો, પુણ્ય કર્મ અથવા પાપ કર્મ,
તો તમારે ભોગવવા ત્યાં જાઓ નહીં. પુણ્ય કર્મ કરો તો ઉપરની યોનિમાં, નહીં તો નીચેની યોનિમાં. બધી ભોગ યોની છે. ત્યાં તમે કર્મ નવા અર્જિત નથી કરી શકતા કે કર્મને બાળી નથી શકતા. તો એ લોકોને ફરીથી આવવું પડે છે અહીંયા ભક્તિ કરી અને પછી વૈકુંઠમાં જાય. તો એ લોકો જોવે કે નહીં, આ લોકો તો ડાયરેક્ટ ભક્તિ કરીને વૈકુંઠમાં જઈ શકે. તમે જો નરસિંહ મહેતા ભગવાનની અનન્ય ભક્તિ કરી, ભગવાન પોતે એના કામ કરતા. તો ભગવાન પણ પોતે મોકો શોધતા હોય છે. ભક્તોની સેવા કરવા માટે ભગવાન છે એ મોકો શોધતા હોય છે. તો તમે આપણને એમ થાય કે આટલા બધા ગુણો આપણે કઈ રીતના કેળવવા, સુખ દુઃખમાં સંભાવ રહેવું, દ્વેષ ના કરવો, ને બરાબર. પણ અલ્ટિમેટ શું છે? ભક્તિ કરો તો આ બધા ગુણો છે એ તમારામાં ઓટોમેટિક આવે છે. ભગવાન કહે છે કે બરાબર કે આ બધા ગુણો છે એ તમને ઓટોમેટિક આવશે. બરાબર. તમે ધીમે ધીમે તમે શુદ્ધ થશો, તમારું અને મારું મન લાગશે ભગવાનમાં, તો શું થશે? તુષ્યંતી ચ રમંતી ચ. આપણે આગળ જોઈ ગયા બોધ્યંત પરસ્પરમ, કે આપણે બધા શું કરીએ? ભગવદ્ ગીતા વાંચીએ, એકબીજા વાત કરીએ. શું થાય? આપણી ચેતના શુદ્ધ થાય, આપણું મન છે ધીમે ધીમે ભગવાનમાં લાગે છે. બરાબર. ઘણા બધા એવો ભક્તો આપણે જોયા નથી કે આપણે જોઈને એમ થાય કે હા કે આને તો ચરણ પકડી લેવા જોઈએ, અને કોઈ દી ના છોડવા જોઈએ. આવા બધા ભક્તો છે ને. બરાબર. તો હવે શું કે છે આગળ, કે જે કોઈને કષ્ટ નથી આપતો. આ બધા ભક્તના ગુણો છે અને એ ખાલી ભક્તિ કરવાથી પ્રાપ્ત થઈ જાય છે. કે જે કોઈને કષ્ટ આપતો નથી અને જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી, જે સુખ તથા દુઃખમાં ભય, બરાબર, સુખ તથા દુઃખમાં ભય ચિંતામાં સંભાવ્ય છે, બરાબર, અસ્વસ્થ ના થાય, સંભાવ્ય છે સુખ દુઃખ ની અંદર. એવો ભક્ત મને બહુ પ્રિય છે. ભગવાન શું કે છે? આવો ભક્ત મને બહુ પ્રિય છે. બાજુનો ફોટો જોવો, સરસ મજાની એક ચિત્રકેતુ મહારાજની કથા છે કે શિવજી છે એ શિવજી છે, બરાબર. તો શિવજી બેઠા હોય છે કૈલાસમાં અને રુદ્ર ગીતા મતલબ ભગવાનનો પાઠ કરતા હોય છે, અને માતાજી એના ખોળામાં બેઠા હોય છે. ઉપરથી ચિત્રકેતુ, બહુ મહાન રાજા હોય છે. ચિત્રકેતુ છે એ મહાન રાજા છે, બરાબર. એમની પાસે પોતાના પ્લેન, અનન્ય ભક્ત હોય છે, શક્તિવાન હોય છે. એને એવું પ્લેન બનાવ્યું હોય છે કે એક લોકમાંથી બીજા લોકમાં, એક ગ્રહ ઉપરથી બીજા ગ્રહ ઉપર જઈ શકે. શિવજી અને માતાજી આ રીતના કથા, બરાબર, કથા કરતા. ભક્ત કથા કરે, કોણ સાંભળવા ના આવે? જો સામે નારદજી છે, બધા ઋષિ મુનિઓ છે, બધા બેઠા છે, બરાબર. હવે ત્યાંથી ચિત્રકેતુ નીકળે છે, બરાબર, અને જોવે છે ઓહો કે સરસ મજાની કથાનો પાઠ થાય છે, બરાબર. તો એને કહેવાય કે સ્માઈલ આવે છે, કે હસે છે કે વાહ સરસ મજાનું. અને માતાજી આ જોઈ જાય છે. તો માતાજીને એમ થાય છે કે હું ખોળામાં બેઠી છું એટલે હસે છે, આ કઈ હસવાનું છે? એટલે આપણે એવી માનસિકતા હોય ને, બરાબર. એટલે કેવાય હસે છે. તરત માતાજી છે શ્રાપ આપી દે છે કે જા તારો જન્મ છે ને એ અસુર યોનિમાં થશે, બરાબર. પછી હવે આ જે આપણે ચિત્રકેતુ મહારાજ છે નીચે ઉતરે છે અને માતાજીની પણ સ્તુતિ કરે છે અને શિવજીની એકદમ વિનમ્ર ભાવે સ્તુતિ કરે છે અને કે છે કે હા માતાજી, બરાબર, ખૂબ અહોભાવ છે, તમે જે કાંઈ મને શ્રાપ આપો છો એકદમ વિનમ્રતાથી હું સ્વીકારું છું, અને સ્વીકારે છે. તો ભગવાનના ભક્તો કેવા હોય છે? આના ઉપરથી ખબર પડે કે એકદમ શાંત, સુખ અને દુઃખ, ભય અને ચિંતામાં સંભાવ હોય છે. શિવજી કહે છે માતાજીને કે જુઓ, આવા વાસુદેવના ભક્તો હોય છે, વિષ્ણુના આવા ભક્તો હોય છે, કૃષ્ણના ભક્તો આવા હોય છે કે અસુર યોનિમાં જવા પણ તૈયાર થઈ જાય છે. તો શું કહે છે ભાગવત ગીતામાં? જો શ્રીમદ ભાગવતમની અંદર 6 સ્કંદની અંદર 17મો અધ્યાય 28મો શ્લોકમાં શું કહે છે કે ભગવાન નારાયણની સર્વોચ્ચ વ્યક્તિની ભક્તિ સેવામાં રોકાયેલા ભક્તો જીવનની કોઈ પણ સ્થિતિથી ક્યારેય ડરતા નથી. કોઈ પણ સ્થિતિથી ક્યારેય ડરતા નથી. તેમના માટે સ્વર્ગીય ગ્રહો, મુક્તિ, નરક ગ્રહો બધા એક સમાન છે. આપણે જોયું હતું કે કેટલા બધા લોક છે, બરાબર. ઉપર 6, આપણે નીચે 7, બધા લોક. નરકમાં જાય તોય ભલે, ઉપર જાય તોય ભલે, બધું સમાન છે. આવા ભક્તોને ફક્ત ભગવાનની સેવામાં રસ હોય. એને એક જ વાતમાં રસ હોય છે, ભક્તિ, ભક્તિ અને ભક્તિ. સેવા મળે તો એ ખુશ થઈ જાય, બરાબર. બાકી બધું ચાલ્યા રાખે, બરાબર. આપણે આગળ શ્લોક જોયો તો બીજા અધ્યાયનો 14મો શ્લોક, સુખ અને દુઃખનો શ્લોક હતો. કયો શ્લોક હતો? કોણ કહેશે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. રુદ્ર પ્રભુ. હા બોલો રુદ્ર પ્રભુ, બોલો બોલો. કયો શ્લોક? માત્રાસ્તુ પ્રશાસ્ત કૌંતેય શીતોષ્ણ સુખ દુઃખદા આગમા પાઈનો નિત્યા શાંતિ તીક્ષ ભારત. વાહ, વેરી ગુડ, ખૂબ સરસ. હરી બોલ.
તો ભગવાન કે છે કે ભાઈ સુખ અને દુઃખ તો આવશે, શિયાળો અને ઉનાળો જેવું છે, આવે અને જાય. આપણે સહન કરતા શીખવું પડશે, સમભાવ યુક્ત રહેવું પડશે. સુખ દુઃખ નો આપણે શ્લોક જોયો હતો. તો આ બધું સ્ટ્રેસ છે, ડિપ્રેશન છે, એન્ઝાયટી છે, તો તરત ભાગી જાય. ભક્તિ માર્ગે આવો તરત તમને ફીલ થાય કે આગળની આવી સેમ સિચ્યુએશન હતી અને હું બહુ દુઃખી હતો, અત્યારે હું કેમ બરાબર બેલેન્સ રહું છું. કારણ કે ભક્તિમાં એટલી તાકાત છે, તમે એવી સ્થિતિ ફરીથી આવે તમે બેલેન્સ રહી શકો. બરાબર, ભક્તિમાં આ શક્ય છે. હવે આગળ શું કે છે કે મારો એવો ભક્ત જો સામાન્ય કાર્યકલાપ પર આશ્રિત રહેતો નથી, શુદ્ધ છે, દક્ષ છે. દક્ષ છે એટલે કે પરફેક્ટ છે, ચતુર છે, ચિંતા રહિત છે, સમસ્ત કષ્ટ રહિત છે, અને કોઈ ફળને કોઈ ફળના માટે પ્રયત્નશીલ નથી રહેતો. મને અતિશય પ્રિય છે. ભગવાન એના ભક્તની ક્વોલિટી કહે છે, ને ભગવાનને જે પ્રિય ભક્તો છે એની ક્વોલિટી ભગવાન આ કહે છે. બરાબર, તો ભગવાન શું કે છે એ બાજુમાં, બરાબર, બાજુનો ફોટો છે એ તમે જોવો તો શું કે એ સુદામાજી છે. સુદામાજી છે ભગવાન પાસે ક્યારેય કઈ માંગતા નથી. બરાબર, નહીતર તો એના મિત્ર છે, બાજુમાં છે, દ્વારકા રહે છે, તો એના પત્ની કહે છે કે ભાઈ તમે ક્યારેક તો જાઓ, આપણે કેટલી બધી જરૂર છે, તમે જાઓ, તમારો મિત્ર તો કહેવાય કે સામ્રાજ્યના સમ્રાટ છે, બરાબર, મોટા રાજા છે, તો તમે જાઓ, માગો એની પાસે, દ્વારકાધીશ છે. તો જાતા નથી સુદામાજી ક્યારે નહીં. પછી એની કેવા પત્ની એમ કે છે કે ભાઈ એટલીસ્ટ મળવા તો જાઓ, ચલો કઈ માંગતા નહીં, મળવા તો જાઓ, ખાલી મળવા જાય છે. તો આવો ભક્ત એને અત્યંત પ્રિય છે ભગવાન. બરાબર, અને ભગવાન માગ્યા વગર બધું આપે જ છે ને સુદામાજીને. તો હજી આગળ ભગવાન શું કહે છે કે જે કદી હર્ષ પામતો નથી, કદી શોક કરતો નથી, પશ્ચાતાપ કરતો નથી, કશું ઈચ્છતો નથી, અને જે શુભ તથા અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે, જે આવો ભક્ત છે મને અત્યંત પ્રિય છે. બાજુમાં ફોટો છે પ્રહલાદ મહારાજજીનો. શું શું નથી કરતા, બરાબર, એના ઉપર પહાડ ઉપરથી ફેંકી દે છે, સાપોની વચ્ચેથી મૂકી દે છે, બરાબર, સાપોની વચ્ચે મૂકે છે. હોલિકા દહન આપણે બધા કરીએ છીએ ને, હોલિકા એના ફૂઈ છે, ખોળામાં લઈને બેસી જાય છે, મારવાની કોશિશ કરે છે, ઘણું બધું કરે છે, છતાં પ્રહલાદ મહારાજ છે એ એકદમ સ્થિર રહે છે. બરાબર, હવે આગળ શું કે છે તો કે જે શત્રુઓ તથા મિત્ર સાથે સમાન રીતે વર્તે છે, શત્રુઓ અને મિત્રો સાથે સમાન રીતે વર્તે છે, જે માન તથા અપમાનમાં, ઠંડી તથા ગરમીમાં, સુખ તથા દુઃખમાં, કીર્તિ અપકીર્તિમાં સંભાવિત રહે છે, દુસંગથી સદા અડગો રહે છે, સદા મૌન ધારણ કરે છે. મૌન ધારણ કરે છે એટલે હું આમ ચૂપ રહે છે ના, ભગવાન સિવાય બીજી વાત નથી કરતો, ભગવાનની વાતમાં જ ઇન્ટરેસ્ટ છે, મૌન ધારણ કરે છે, તથા મળે તે વસ્તુથી સંતુષ્ટ રહે છે, નિવાસ માટે ઘરની પણ એ પરવા નથી કરતો. બરાબર, જે હોય એમાં સુખી રહે છે. તો જે જ્ઞાનમાં દ્રઢ રહે છે, ભક્તિમાં સંલગ્ન રહે છે, આવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે. બાજુનો ફોટો છે, કઈ કથા છે કોણ કહેશે? હરે કૃષ્ણ, કઈ કથા છે બાજુનો ફોટો? હા લલિત કુમાર વેદ પ્રભુ, બોલો બોલો. અંબરીશ મહારાજ છે. હા બરાબર છે, અને અંબરીશ દુર્વાસા મહારાજ ઋષિ છે, છે. બરાબર છે. અંબરીશ મહારાજ છે ભગવાનના અનન્ય ભક્ત છે. બરાબર, જનરલી આપણે નથી કહેતા બધી ઇન્દ્રિયોથી ભગવાનની પૂજા કરવી જોઈએ, તો એ બધી ઇન્દ્રિયો ભગવાનમાં લગાડે છે. આંખેથી ભગવાનના દર્શન કરે, જીભથી ભગવાનનું નામ લે છે, હાથથી ભગવાનની ડીટી સેવાઓ બધી કરે છે, કાનથી ભગવાનના કીર્તનો સાંભળે છે, નાકથી ભગવાનના પુષ્પો સૂંઘે છે, બધી ઇન્દ્રિયો એમાં લગાડે છે. બરાબર, ખૂબ જ એની ખ્યાતિ. તો એક દિવસ દુર્વાસા મુનિ છે જોવે છે કે આ તો તુચ્છ મનુષ્ય, આની આટલી બધી ખ્યાતિ, ઈર્ષા થાય છે. પરીક્ષા લેવા માટે દુર્વાસા મુનિ આવે છે, પણ બારસના દિવસે આવે છે. હમણાં આપણે એકાદશી ગઈ તો બારસના દિવસે સવારે જનરલી પારણા હોય, સવારમાં આવે છે એટલે કે છે અંબરીશ મુનિ કે આવો આવો મુનિરાજ. બરાબર, તો કે હા, એ કે આજે આપણે સાથે પ્રસાદ ગ્રહણ કરીશું. હા કઈ વાંધો નહીં, કે હું વ્યવસ્થા કરાવું છું. દુર્વાસા મુનિ કે હા હું સ્નાન કરીને આવું છું. બાજુમાં નદીએ સ્નાન કરવા જાય છે, થોડું મોડું થઈ જાય છે ને, હવે જાતે કરીને મોડું કરે છે અથવા તો વોટેવર, પણ મોડું થઈ જાય છે. હવે પારણાનો એક ફિક્સ સમય હોય છે, એકાદશી તમે કરો તો પારણા કરવાનો એક ફિક્સ સમય હોય, એ સમયે તમારે ઉપવાસ છે તોડવાનો હોય, પૂરો કરવાનો હોય છે. બરાબર, તો તમને એનું ફળ મળે. બરાબર, તો પારણાનો સમય જતો રહે છે, દુર્વાસા મુનિ આવતા નથી. પછી અંબરીશ મહારાજ છે અને મંત્રીઓને કહે છે કે ભાઈ કરવું શું? બરાબર, કે આપણી ઘરે મહેમાન છે, હવે એમને મૂકીને આપણે જમાય પણ નહીં. બરાબર, પછી શું કે છે ચરણામૃત થોડુંક લઈ લઈએ, એટલે જયમાં પણ નથી, એટલે એમનું અપમાન પણ ના થાય, અને વ્રત પણ પારણાનો સમય પણ સચવાઈ જાય, એવું કરે છે. પણ દુર્વાસા મુનિ તો અંતર્યામી છે, એને ખબર પડી જાય છે કે આવું, અને તરત ક્રોધિત થઈ જાય છે. બરાબર, કે ભાઈ આવું કેમ કર્યું, કે તને તો દંડ મળવો જ જોઈએ. તરત એની વાળની એક લટ કાઢે છે
અને એમાંથી રાક્ષસને ઉત્પન્ન કરે છે અને રાક્ષસને કહે છે કે ભાઈ આને અમરીશને મારી નાખી કે એને જીવવાનો કોઈ હક જ નથી કે. એટલે યોગી છે અહીંયા ભાન ભૂલી જાય છે. બરાબર. અમરીશ મહારાજ છે તરત પ્રાર્થના કરે છે વાસુદેવને કે હે ભગવાન, હે શ્રી કૃષ્ણ વાસુદેવ, જો તમારી ઈચ્છા આવી જ હોય કે મારું મૃત્યુ આ જ રીતના થવાનું હોય તો મને કોઈ વાંધો નથી, હું એક્સેપ્ટ કરું છું. મને આટલો સમય મળ્યો, તમારું નામ લેવા પૂરતો સમય મળ્યો, હું તમારો આભારી છું. બરાબર. ત્યાં તો સુદર્શન કહેવાય કે આવે છે, સુદર્શન ત્યાં પ્રગટે છે અને તરત જ ઓલા રાક્ષસનું ગળું કાપી નાખે છે. રાક્ષસનું ગળું કાપી નાખે છે અને સુદર્શન છે એ દુર્વાસા મુનિ પાછળ જાય છે. દુર્વાસા મુનિ ભાગે છે આગળ, યોગીઓ ભાગે ક્યાં જાય? આપણે ભાગીએ તો બહુમાં બહુ તો બીજા સિટીમાં જાય કે બહુમાં બહુ બીજા દેશમાં જાય, પણ યોગીઓ તો કેવા તપસ્વીઓ સિદ્ધ હતા તો બીજા લોકમાં જઈ શકે, ડાયરેક્ટ જાય છે સત્યલોકમાં. આપણે જોયું હતું બ્રહ્માજીનું સૌથી શ્રેષ્ઠ લોક, ત્યાં જાય છે. બ્રહ્માજીને પ્રાર્થના કરે છે કે ભાઈ સુદર્શન મારી પાછળ કંઈક કરો. બ્રહ્માજી કે ભાઈ આમાં મારું કઈ કામ નહીં. બરાબર. તો એટલે ત્યાંથી જતા રહીએ છે, શિવજી પાસે જાય છે. શિવજીને કહે છે કે ભાઈ મારી પાછળ સુદર્શન પડ્યું છે, મહાદેવ કંઈક કરો. મહાદેવ કે આમાં મારું કઈ કામ નહીં, વિષ્ણુ પાસે જા. બરાબર. વિષ્ણુ ભગવાનને નારાયણ પાસે જા. એટલે ત્યાં જાય છે, નારાયણ પાસે જાય છે, વિષ્ણુજી આગળ જાય છે. તો નારાયણ કે આવો આવો, એ બધી વાત પછી કે પેલા પાછળ ચક્ર પડ્યું છે ને સ્ટોપ કરો, આવવાની પછી વાત કરો. નારાયણ કે ભાઈ એમાં તો હું કઈ કરી શકતો નથી. અને હવે એના હોશ ઉડી જાય છે. હવે શું? પછી નારાયણ કે છે કે ભાઈ તું મારા ભક્ત, બરાબર, અમરીશ મહારાજ છે, તું એમની પાસે જા, એમની પાસે તમે જાઓ યોગી, અને એમને કહેવાય કે વિનંતી કરો તો શક્ય છે. અને તરત જાય છે અમરીશ મહારાજના ચરણોમાં. બરાબર. અને વિનંતી કરે છે અને તરત અમરીશ મહારાજ છે એ પણ કહેવાય કે દયાળુ, કરુણાના મૂર્તિ. બરાબર. કે છે કે રક્ષા કરો, રક્ષા કરો, પ્રાર્થના કરે છે. અમરીશ મહારાજ કહે છે કે ભાઈ મેં મારા જીવનમાં જે કઈ ભક્તિ કરી હોય, જે કઈ નામ જપ કર્યા હોય, જે કઈ તમારી ભક્તિ અર્જિત કરી હોય, અને કઈ પણ સાચા મનથી મેં ક્યારે તમારું નામ લીધું હોય ભગવાન, તો એનું જે કઈ ફળ છે એ સ્વરૂપે તમે આને માફ કરો અને આ સુદર્શનને તમે પાછું લઈ લો. ભગવાનના ભક્તો કેવા હોય છે, આખી જિંદગીનું બધું જે ભક્તિનું ફળ છે, જે શ્રેય છે, બધું આપી દે છે. દુર્વાસા મુનિ ખૂબ ખુશ થાય છે, આશીર્વાદ આપે છે અને જાય છે. તો ભગવાનના ભક્તો આવો હોય છે, સુખ અને દુઃખમાં સમરે છે. બરાબર. તો શું કે છે આગળ કે જેઓ આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને જ પોતાનો સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે, તેઓ, બરાબર, તેવા ભક્તો મને અતિશય પ્રિય છે. આ ફોટો કોનો છે બાજુમાં? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. એન્ડ્રેસ કરો. લલિત કુમાર પ્રભુનો તો છે જ એન્ડ્રેસ. બીજા કોને ખબર છે? હા, આરતી માતાજી બોલો તમે, કોનો ફોટો છે બાજુમાં? હરે કૃષ્ણ. હા, યોગેશ શાહ પ્રભુ બોલો બોલો. હેલો, હરે કૃષ્ણ. હા, બિલ્વમંગળ. ગાયત્રી માતાજી બોલો. નરસિંહ મહેતાનો છે. ના ના ના, નરસિંહ મહેતા નથી. ઓકે, નૈયા માતાજી બોલો. નૈયા માતાજી, નૈયા માતાજી. હરે કૃષ્ણ. હજી કોઈ એડ કરવા માંગે છે? નૈયા માતાજી, હરે કૃષ્ણ. આરતી માતાજી, અલ્પા માતાજી બોલો ને. બિલ્વમંગલ ઠાકોર. એક્ઝેક્ટલી, બિલ્વ મંગલ ઠાકોર છે. બિલ્વ મંગલ ઠાકોર છે. ભગવાનના અનન્ય ભક્ત થઈ ગયા. બિલ્વ મંગલ ઠાકોર છે. વૃંદાવનમાં 700 વર્ષ સુધી તપસ્યા કરે છે, ભગવાનનું નામ જપ કરે. 700 વર્ષો. બરાબર. વૃંદાવન. અને એમ કે છે મુક્તિ તો મારા પગમાં છે, હું મુક્તિને તો ઠોકર મારી દઉં. સાઉથ ઇન્ડિયા, સાઉથ ભારતના ભક્ત છે, ખૂબ જ સુખી સંપન્ન જમીનદાર બ્રાહ્મણ ની અંદર એમનો જન્મ થાય છે. બરાબર. બિલ્વ મંગલ ઠાકોર નો જન્મ થાય છે. જનરલી સંપત્તિ હોય ને, બહુ ધન સંપત્તિ હોય, મોટા ભાગે જનરલી કહેવાય કે ખોટા માર્ગે દોરવામાં બહુ મોટો ફાળો હોય સંપત્તિનો. બરાબર. તો કેવું થાય, બિલ્વ મંગલ ઠાકોરજી છે એ કહેવાય કે દુર્વ્યસનોથી બધાથી રંગાયેલા હોય છે. ધીમે ધીમે એને ગણિકા સાથે એમના કોન્ટેક્ટ થાય છે, ગણિકા વેશ્યા સાથે. બરાબર. હવે કેવું તો કે પિતાનું શ્રાદ્ધ હોય છે ઘરે, અને એ વેશ્યાની અંદર એટલા આસક્ત હોય છે કે એમ કે છે કે ભાઈ જલ્દી કરો, શ્રાદ્ધ જલ્દી કરો, મારે જવું છે, મારે ઉતાવળ છે, મળવા જવાનું છે. તો જનરલી કેવું હોય, શ્રાદ્ધ ની અંદર વિષ્ણુજીની કહેવાય કે પૂજા થાય, અને પછી જે કઈ પ્રસાદ મળે એ બધો પ્રસાદ એના જે કઈ સંતાનો ગ્રહણ કરે તો પૂર્વજોની મુક્તિ થાય. બરાબર. પણ એમ કે છે કે નહીં, જલ્દી કરો, પછી પ્રસાદે પાર્સલ કરીને નીકળી જાય છે. બરાબર. ગણિકાનું નામ શું હોય છે? હરે કૃષ્ણ. લલિત કુમાર વેદ પ્રભુ,
બોલો. ચિંતામણી. હા, ચિંતામણી નામની ગણિકા હોય છે, બરાબર. તો મુશળધાર વરસાદ પડે છે, ધોધમાર વરસાદ પડે છે, બરાબર. વચ્ચે નદી હોય છે. જનરલી આડા દિવસે તો એને નાવડી મળી જતી હોય, પણ એ દિવસે તો મુશળધાર વરસાદ, નદી છે, બે કાંઠે વહે છે, કોઈ બોટ મળતી નથી, નાવડી મળતી નથી. તો શું કરે છે? નદીમાં જમ્પ મારે છે, બરાબર. અને કઈક લાકડા જેવું મળે છે અને એને પકડીને કહેવાય કે બીજા કાંઠે જાય છે. પછી ખબર પડે કે લાકડું નહોતું, એ તો શબ હતું, ડેડ બોડી હતું, બરાબર. ત્યાં જાય છે તો ચિંતામણીને એમ કે હવે આટલું કહેવાય તોફાન છે એટલે આ તો આવશે નહીં, બરાબર. તો દરવાજો બંધ હોય છે, ઘર બંધ હોય છે, બરાબર. તો આજુબાજુમાં જે દિવાલ હોય છે, વરંડો, એ ઠેકે છે. ઠેકી એટલે એને એમ કે ત્યાં દોરડા જેવું છે, દોરડું પકડીને ઠેકવા ઓલી બાજુ જાય છે. ઓલી બાજુ ઉતરે છે, પછી ખબર પડે કે આ દોરડું નથી, આ તો સાપ છે, બરાબર. ખખડાવે છે. ચિંતામણી કોલેજ કે છે કે ખબર છે તને મળવા માટે કેટલા મારે કષ્ટો, હોય કે મેં આટલું બધું કષ્ટ પાર કરીને તને મળવા આવ્યો છું, તું કે બંધ કરીને બેઠી છો. પછી ચિંતામણી કે છે કે તમને આટલી બધી આસક્તિ મારા શરીરમાં છે, મારા દેહમાં છે, આટલી આસક્તિ તમે ભગવાન શ્રી કૃષ્ણના ચરણમાં જો રાખી હોત, બરાબર, તો ભગવાન ખૂબ પ્રસન્ન થાય. એકચ્યુઅલી ગણિકાના શબ્દ નથી હોતા. આ જે બિલ્વમંગલ ઠાકોરના પૂર્વજન્મના જે ગુરુ છે, બરાબર, એ આ જે ગણિકાના શરીરમાં આવે છે અને બોલે છે. એટલે ગુરુને ધારણ કરવા, બરાબર, એ આનું એક મહત્વ છે કે જ્યાં સુધી તમારી ગતિ ના થાય કૃષ્ણના ચરણોમાં, ત્યાં સુધી ગુરુ છે તમારો સાથ ના છોડે, મૃત્યુ પછી પણ સાથ ના છોડે ગુરુ, એવું કહેવાય છે, બરાબર. તો પછી એને જ્ઞાન થઈ જાય છે કે નહીં, આ તો સાચી વાત છે. ડાયરેક્ટ વૃંદાવન ભાગે છે, સીધા વૃંદાવન જાય છે. પણ રસ્તામાં ઓલી જૂની વૃત્તિઓ હોય ને થોડીક, એટલે બીજી કોઈ સુંદર સ્ત્રી દેખાય છે, પાછો એનો પીછો કરતા કરતા જાય છે. સ્ત્રી આગળ, બિલ્વમંગલદાસ, બરાબર, ઠાકોર પાછળ. ધીમે ધીમે ઓલીને ઘર આવી જાય છે. એટલે એ તો ઘરમાં જતી રહી, બાર એનો પતિ બેઠો હોય છે ઓટલા ઉપર. એટલે એને કહે છે કે ઓલો ભાઈ જોવો ને મારો પીછો કરે છે, તમે જોજો. એટલે ઓલા માતાજી છે તો ઘરની અંદર જતા રહે છે સ્ત્રી, અને ઓલા ભાઈ ઓટલા ઉપર બેઠા હોય છે. એટલે આ બિલ્વમંગલ ઠાકુર આવે છે. એટલે ઓલા ભાઈ વિનમ્રતાથી પૂછે છે, એ સમય તો એવો હતો, ગુસ્સો નહીં, વિનમ્રતા પૂછે કે ભાઈ લાગો છો તો એ કે તમે કહેવાય કે ભદ્ર સમાજના, શું કામ કે તમે ભાઈ પાછળ પાછળ આવો છો, શું હતું? એટલે એ કે બોલાવો નહીં કે તમારા પત્નીને. પછી પત્નીને બોલે કે સાચી વાત છે કે માતાજી કે તમારી પિન આપો ને, તમારા વાળમાંથી પિન કાઢીને મને આપો. એ પિન લે છે અને તરત જ આંખના બે ડોળા છે ને એની સામે ફોડી નાખે છે, બરાબર, ત્યાં ને ત્યાં જ. એમ કે છે કે ભાઈ આ આંખ જ છે ને એમને કૃષ્ણથી દૂર કરે છે. આપણે આની કોપી નથી કરવાની, પણ હું સમજાવું છું કે અનન્ય ભક્તિ કેવી હોય છે, ભગવાનમાં મન લાગી જાય, ચિત્ત લાગી જાય, કેવું હોય. પછી વૃંદાવન જાય છે. 700 વર્ષ સુધી ત્યાં ભગવાનનું નામ, ભગવાનનું કીર્તન, ભગવાનના ભજનો, ઘણા બધા ભજનો છે. આપણા ઇસ્કોનમાં ઘણા બધા એના ભજનો ગવાય છે, બરાબર. તો એવા ભજન ગાતા કે કૃષ્ણજી રોજ સ્વયં આવીને બેસતા. તમે જુઓ, બાજુનો ફોટો છે, કૃષ્ણજી રોજ આવીને આ રીતના બેસે અને ભજન ગાય, બરાબર. ત્યાં સુધી કે મુક્તિ, મૃત્યુ, બરાબર, બેયને જીતી લે છે. મુક્તિ તો એમ કે છે કે મારા પગના ઠોકરમાં છે, મુક્તિ નથી જોતી, કૃષ્ણ જોઈએ છે, બરાબર. તો આ રીતના તમે શ્રદ્ધાથી ભજો તો ભગવાનને આપણે ખૂબ પ્રિય થાય. તો મારી તમને વિનંતી છે કે તમે બધા જોડાયેલા રહ્યો, બરાબર. તમે આ જે લેવલ 1 છે આની સાથે પેરેલલ ભક્તિ વૃક્ષા છે, બરાબર, આની માહિતી પણ હું આપીશ, તમે એમાં જોડાઓ. લેવલ 1 તમે રિપીટ કરો, લેવલ 2 માં આગળ આવો. મંદિરના બધા પ્રોગ્રામો, મંગળા આરતી, એમાં બધા તમે જોઈન થાવ. એક માળા તમે જરૂર કરો, હું રિક્વેસ્ટ કરું છું, બરાબર, કે એક માળા તમે જરૂર કરો. આ સ્લાઇડ છેલ્લી છે, બરાબર. તો આપણે જે મેંગલુરુમાં જે મંદિર બને છે ને, 20 વર્ષથી જે ભગવાન છે એ જનરલી ડુપ્લેક્સમાં અત્યાર સુધી બિરાજતા હતા. નાનું એવું 2 માળનું મકાન છે, એમાં ભગવાન બિરાજતા હતા. ગયા વર્ષે નામાનિષ્ઠાદાસ પ્રભુએ આ જે કહેવાય કોર્સની રચના કરીને આ કોર્સ ચાલુ થયો, બરાબર. પછી ઘણા બધા ભક્તોની કહેવાય કે વિનંતી હતી કે ભાઈ તમે લોકલાઇઝ ક્લાસ શરૂ કરો, મંદિર બનાવો ભગવાનનું સરસ ને લોકલાઇઝ ક્લાસ શરૂ કરો, અમે ડોનેશન આપીએ. ઘણા બધા ભક્તોએ આવું કીધું. પછી નામાનિષ્ઠાદાસ પ્રભુ એગ્રી થયા અને એને 3 એકર ત્યાં જગ્યા લીધી અને એનું ભૂમિપૂજન થઈ ગયું છે. તો તમને બધાને મારી વિનંતી છે કે શક્ય હોય એટલું તમે પણ એમાં કહેવાય કે જેટલી શક્તિ, બરાબર, તમે ફાળો આપો. ભગવાન તો ભાવ જોવે છે, ભગવાન તમારો પ્રેમ જોવે છે. એવું નથી કે તમે આટલા આપો કે એવું કઈ, બરાબર. સમુદ્ર પુરાણમાં લખેલું છે કે મંદિર બનાવવા માટે જે કઈ ફાળો આપણે આપીએ તો જનરલી 7 જનરેશન, બરાબર, એને મુક્તિ મળી જાય, એની અધોગતિ ના થાય, બરાબર. અને આપણે નૃગરાજાની વાર્તા જોઈ હતી, કથા જોઈ હતી, ભાગવતમનો પાઠ જોયો હતો, તો એમાં પણ જોયું તો નૃગરાજાને સાક્ષાત કૃષ્ણ છે ઉદ્ધાર કરવા આવે છે. ક્યારે? કારણ કે ભક્તો એને મંદિર બનાવવા માટેનું કે છે કે ભાઈ રાધા કૃષ્ણનું મંદિર બનાવી આપો. તો નૃગરાજા મંદિર બનાવી આપે છે, બરાબર. તો ભગવાન સાક્ષાત આવે છે. જનરલી નાની નાની સેવાઓ છે, એક ઈંટ છે તો લગભગ 1500,
1500 રૂપિયા છે. 1 સ્ક્વેર ફીટ છે તો આઈ થિંક 5000 રૂપીસ છે. બરાબર. પછી આગળ મોટી સેવાઓ છે, ધર્માધિકારી છે, 1 લાખ રૂપિયા છે. બરાબર. તો તમારો બધાનો ખૂબ ખૂબ વેલકમ છે સેવા માટે, અને મારો તમે એપ્રોચ કરી શકો છો. બરાબર. તમે કઈ સેવા કરવાના હોય તો. બરાબર. તો આ અધ્યાયમાં આપણે 3 વસ્તુ મેઇન શીખ્યા કે એક તો ભગવાન છે એ સાકાર છે, નિરાકાર નથી. નિરાકાર છે એ બ્રહ્મ છે, ભગવાનનું ઇફલ્જન્સ છે, ભગવાનનું બોડીલી તેજ છે. બરાબર. તો આપણે સાકારની ઉપાસના કરીએ તો ઈઝી પડશે. નિરાકારની ઉપાસના કરવો થોડું દુષ્કર છે, થોડું કષ્ટદાયી છે, કારણ કે ભગવાન પોતે કહે છે. બરાબર. બીજું આપણે ભક્તિના સ્ટેજ જોયા, અને ત્રીજું આપણે ભક્તના ગુણો જોયા. તો આ સાથે મારો અધ્યાય હું પૂર્ણ કરું છું. ભક્તિ યોગ નામનું સુંદર અધ્યાયનું અહીંયા હું મારું વક્તવ્ય પૂર્ણ કરું છું. બોલો.